હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ લેવલ 1 36મી બેચ અને ચોથા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે. અને તમારું બધાનું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજનો ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન ની શરૂઆત કરતા પહેલા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીશું અને ભગવાનના શુદ્ધ ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાને ખૂબ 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 ભાવપૂર્વક પ્રાર્થના કરીએ, મંગલાચરણ લઈએ. ભગવાન એમના ભક્તો આપણે આશીર્વાદ પ્રાપ્ત થાય તો ભગવદ ગીતા આપણે સમજી શકીએ. કારણ કે ભગવાન આગળ 10મા અધ્યાયમાં કહે છે કે ભગવદ ગીતા કોણ સમજી શકે છે. આજના ચોથા અધ્યાયમાં પણ ભગવાન એના માટેનું ક્વોલિફિકેશન શું છે, ભગવદ ગીતા કોઈને સમજવી છે તો એના માટેનું શું ક્વોલિફિકેશન છે આજે કહેશે. તો એવું ક્વોલિફિકેશન આપણે પ્રાપ્ત કરી શકીએ જ્યારે આપણા ઉપર ભક્તોના આશીર્વાદ હોય, ભગવાનના આશીર્વાદ હોય. શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. વેલકમ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ કૌશિકાજી, જય પટેલજી, યસ દિનેશભાઈ કોશિયા એન્ડ નિરુપમાજી વેલકમ. હાર્દિક લાડવાજી વેલકમ એન્ડ ઇલેશ જાદવજી વેલકમ પ્રભુ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. ક્રિશજી વેલકમ. વિરલ શુક્લાજી, બધાનું ખૂબ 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 હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું. અને આજે આપણે ચર્ચાઓ કરવાના છે ચોથા અધ્યાય શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય નંબર 4. તો આપણે 1 થી 3 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ. પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ, બીજો અધ્યાય ગીતાનો સાર, ત્રીજો અધ્યાય આપણે ગઈકાલે ચર્ચા કરી છે કર્મયોગ, અને આજે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. આજનો જે અધ્યાય છે એની અંદર નામ પ્રમાણે આપણને ઘણું બધું એવું શીખવા મળે, એવું જાણવા મળે કે આપણે પેલા ક્યારેય એવું કોઈ પાસેથી શીખ્યા નહીં. જયારે પરંપરામાંથી જયારે સમજવામાં આવે તો જોઈએ, તો મને કહેજો. દિવ્ય જ્ઞાન અને આ અધ્યાયને અલગ અલગ 6 વિભાગની અંદર વિભાજિત કરવામાં આવેલું છે. શરૂઆતમાં આ જે વિજ્ઞાન છે, આ જે ભગવાનનું જે જ્ઞાન છે એનો જે વંશ એટલે કે એની જે હિસ્ટ્રી, ભગવદ ગીતાની હિસ્ટ્રીની ચર્ચા કરવામાં આવશે. પછી ભગવાનનો સ્વભાવ અને છેલ્લે યજ્ઞ પ્રાપ્ત કરવાની પદ્ધતિ, પરિણામો અને મહિમા. શરૂઆત કરીશું ભગવદ ગીતાનો ઇતિહાસ. ક્યાંથી ભગવદ ગીતા. હરે કૃષ્ણ. વેલકમ માતાજી, વેલકમ. હરે કૃષ્ણ. વેલકમ. હરે કૃષ્ણ. વેલકમ જિગ્નેશ દરબારજી. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. નાઉ યુ આર co-host. હરે કૃષ્ણ. શું નામ કીધું તું ગઈકાલે? હું ભૂલી ગયો. શિવમ. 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 હરે કૃષ્ણ. શિવમ પ્રભુ વેલકમ. ધ્રુતિજી વેલકમ. ઓકે, તો શરૂઆત કરીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો બજારમાં
શું થયું? ઘણી બધી ભગવદ ગીતા વાંચી પણ હશે, તો તમને શું લાગે છે, તમે ઇસ્કોનની ભગવદ ગીતા જો રીડ કરી હોય તો તમે આમ તો આનો આન્સર આપી શકશો. તમે એક વખત લેવલ 1 લેવલ 2 એક વખત ક્લિયર કરેલું હોય તો તમને ખબર પડશે કે ભગવદ ગીતા યથારૂપ અને બીજી બધી ભગવદ ગીતાની અંદર શું તફાવત છે, અને કઈ ભગવદ ગીતા ઓથેન્ટિક છે, કઈ ભગવદ ગીતા એક્ઝેક્ટ કૃષ્ણ શું કહેવા માંગે છે એ આપને પીરસી રહ્યા છે. તો જે લોકોને ખબર હોય એ ચેટ બોક્સ ની અંદર આન્સર મૂકી શકે છે અને કારણ સહિત મૂકી શકે છે. ઓકે, યસ કાનન માતાજી શું કહેવાનું થાય છે, બોલો. તમે મ્યુટ છો, અનમ્યુટ કરો. હા સર, હા સર. બીકોઝ છે ને ઈ એના મૂળ સ્વરૂપે છે, એમાં કોઈ પણની ટિપ્પણીઓ કે વિશેષ ટિપ્પણીઓ કે પોતાના મનનું કાંઈ ઉમેરેલા નથી. જે સંવાદ શ્રી ભગવાન અને અર્જુન વચ્ચે થયા હતા ઈ એઝ ઇટ ઇઝ આપ્યા છે. એટલા માટે આપણે ગીતા એમના મૂળ સ્વરૂપે અહીંયા ઇસ્કોનની જે આપણી છે ઈ મહત્વપૂર્ણ છે. ઓકે, એ વધારે ઓથેન્ટિક છે, બરાબર. ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ. બોલો, બીજા કોઈને કઈ કહેવું છે ઓથેન્ટિક ભગવદ ગીતા? યસ, જય પટેલજી, બોલો પ્રભુ. ગુરુ શિષ્ય પરંપરામાંથી આવે છે એના કારણે ઓથેન્ટિક વધારે છે. યસ, ખૂબ સરસ. એક્ઝેક્ટ કારણ છે શું કામ ઓથેન્ટિક છે, તો પરંપરાનું બહુ મહત્વ છે. આજે ભગવાન સ્વયં પહેલો શ્લોક બીજો શ્લોકમાં પરંપરા વિશે ચર્ચા કરવાના છે. થેન્ક યુ પ્રભુ. બીજા કોઈને કઈ કેવું છે ઓથેન્ટિક ભગવદ ગીતા કઈ હોવી જોઈએ? હાજી બિનીજી, કઈ કેવું છે તમારે? બધી જ ભગવદ ગીતા ભગવાનના મુખેથી બોલાયેલી છે ને, બધાની અંદર શ્લોક સેમ છે. તમે ગમે એની ભગવદ ગીતા ઉપાડી લો ને તો 700 શ્લોક સેમ છે, પણ પ્રોબ્લેમ ત્યાં છે અનુવાદ અને સૌથી વિશેષ ટિપ્પણી, ભાવાર્થ, તાત્પર્ય જે અમુક લોકોએ આપેલું છે એ પોતાના મનગઢત તાત્પર્ય આપેલું છે, જે મેચ નથી થતું. તમે ઘણી વખત બીજી ભગવદ ગીતા વાંચશો, શરૂઆતના અધ્યાય અમુક શ્લોક બીજા શ્લોક સાથે કનેક્ટ કરશો તો મેચ નહીં થાય, બરાબર. તો એક્ઝેક્ટ શ્રીલ પ્રભુપાદજી દ્વારા આપેલી આપને જે ભગવદ ગીતા યથારૂપ એ ગુરુ શિષ્ય પરંપરામાં આવતી ભગવદ ગીતા છે. આજે આપણે જાણીશું આપણે કઈ પરંપરામાં છીએ, કેટલી પરંપરાઓ છે, ક્યાંથી જ્ઞાન પ્રાપ્ત કરવું એ જાણીશું. મેં તમને પહેલા દિવસે પણ કહ્યું હતું કે તમને જાણીને ખૂબ ગર્વ થાય, આનંદ થાય કે આ ભગવદ ગીતા યથારૂપ એ વર્લ્ડની અંદર સૌથી વધારે વેચાતી, વંચાતી અને કેટલાય બધા દેશની યુનિવર્સિટીઓમાં ભણાવાતી એ આ ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ ભગવદ ગીતા યથારૂપ છે. કારણ કે એમાં એક્ઝેક્ટ ભગવાન જે કહેવા માંગે છે એ જ રીતના શ્રી પ્રભુપાદજીએ ટ્રાન્સલેશન, અનુવાદ, ભાવાર્થ આપેલો છે. કોઈ પણ પ્રકારના પોતાના વિચારો એની અંદર રજૂ નથી કરેલા. મને આવું લાગે છે એવું એક પણ નથી. એક્ઝેક્ટલી ભાગવતમમાં જે કીધું છે, ચૈતન્ય ચરિતામૃતમાં, પદ્મ પુરાણની અંદર, ત્યાંથી બધેથી રેફરન્સ લઈ અને કમ્પાઇલ કરીને પ્રભુપાદે આપને ભગવદ ગીતા આપી છે. તો મોસ્ટ ઓથેન્ટિક ભગવદ ગીતા છે. અને બીજું એક કારણ જે તમને પ્રેક્ટિકલી જોવા મળે કે શ્રીલ પ્રભુપાદજી અમેરિકા ગયા 1967માં, એની પહેલા એવું કહેવાય છે કે ઓલમોસ્ટ 5000 અલગ અલગ ભગવદ ગીતાઓ હતી, 5000 અલગ અલગ. એમાં આપણી લેંગ્વેજ કરતા ઇંગ્લિશ લેંગ્વેજમાં વધારે હતી ભગવદ ગીતાઓ, કારણ કે બધા બહુ જ અલગ અલગ અનુવાદ અને ટિપ્પણીઓ આપીને બજારમાંથી. પણ એક પણ કૃષ્ણ ભક્ત નહોતા, એક પણ દેશની અંદર નહોતા. ઇસ્કોનની શરૂઆત થયા પહેલા કૃષ્ણજી, રામચંદ્રજીના ભક્તો તમને વર્લ્ડ વાઇડ જોવા નહોતા મળતા, બરાબર. જેવી શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા યથારૂપ આવે છે અને પ્રભુપાદ પ્રચાર કરવા માટે નીકળે છે, આખા વિશ્વની પરિભ્રમણ કરવા નીકળે છે, અને આજે તમે જોઈ રહ્યા છો કે વિશ્વનો એક પણ દેશ એવો નથી કે જ્યાં રામચંદ્રજી, કૃષ્ણચંદ્રજીના ભક્તો નથી. એક પણ દેશ એવો નથી કે જ્યાં રામચંદ્રજી અને આપણા ભગવાન શ્રી કૃષ્ણના ઉત્સવો નથી ઉજવાતા. એક પણ એવો દેશ નથી જ્યાં આજે નરસિંહ ચતુર્દશી છે. આજે હરે કૃષ્ણ, મ્યુટ કરી દેજો. તો એક પણ દેશ એવો નથી. તમને બધાને ખબર હશે આજે ખૂબ પાવન પવિત્ર દિવસ છે. પ્રહલાદ મહારાજ, ભક્ત શિરોમણી પ્રહલાદ મહારાજ માટે આજે ભગવાને એક સ્પેશિયલ ઇન્કાર્નેશન, એક અલગ અવતાર, સ્પેશિયલ અવતાર લીધેલો હતો. એ ભગવાન નરસિંહદેવ આજે પ્રગટ થયા હતા. આજે એનો પ્રાગટ્ય દિવસ છે અને આજે ઉપવાસ કરવાનો હોય છે સંધ્યા ટાઈમ સુધી, સૂર્યાસ્ત સુધી આજે ઉપવાસ કરવાનો હોય છે, બરાબર. અને વધુમાં વધુ નામ જપ કરવાના હોય છે, કારણ કે આજ ખૂબ પાવન પવિત્ર દિવસ છે. તો જોઈએ પેલા શ્લોકની અંદર શું કે છે. શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમ અહમ અવ્યયમ વિવસ્વાન મન વેપ્રાહ મનુરિસ્વા કવે બ્રવીત.
હવે આ પેલા શ્લોક ની અંદર જ ભગવાન છે વંશાવલી ચાલુ કરે છે. તમને બધાને એમ થાય કે આ વંશાવલી ક્યાં ચાલુ કરી, અમારે ભગવદ ગીતા શીખવી છે, પણ જ્યાં સુધી તમને એ નહીં ખબર પડે કે કઈ ભગવદ ગીતા ઓથેન્ટિક છે, કઈ ભગવદ ગીતા ક્યાંથી આવે છે, ચાર પરંપરા શું છે, આ નહીં ખબર પડે તો કોઈ દિવસ જ્ઞાન પ્રાપ્ત થવા એ શક્ય નથી ને. બરાબર. તો અહીંયા ભગવાન બોલે છે, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ બોલી રહ્યા છે કે આ અવિનાશી યોગનું વિજ્ઞાન છે. કેવું છે? એક તો આ યોગ અવ્યયમ, અવિનાશી યોગ. તો તમને બધાને પ્રશ્ન થાય કે ભગવદ ગીતા, પ્રશ્ન પૂછી જ લઈએ તમને, ચલો, કે તમને શું લાગે છે કે ભગવદ ગીતા આ પૃથ્વી ઉપર ક્યારથી છે? ચેટ બોક્સમાં ટાઈપ કરો અથવા હેન્ડ રેઝ કરો. ચલો, ભગવદ ગીતા પૃથ્વી ઉપર ક્યારથી છે? 20 લાખ વર્ષ પહેલા. 20 લાખ વર્ષ. ઓકે. કાનન માતાજી શું કેવું છે? ભગવદ ગીતા ક્યારથી છે પૃથ્વી ઉપર? ઇલેશ પ્રભુ. પ્રભુજી, જ્યારથી ભગવાન કૃષ્ણનો જન્મ થયો ત્રેતા યુગમાં ત્યારથી, કારણ કે કૃષ્ણચંદ્રજી તો દ્વાપર યુગમાં આવ્યા, ત્રેતા યુગમાં રામચંદ્રજી આવ્યા. ઓકે, તો દ્વાપર યુગમાં સર દ્વાપર યુગ થી ભગવદ ગીતા છે. એની પેલા ભગવદ ગીતા નહોતી ને, એનો મતલબ આવો થાય ને, કૃષ્ણ આવ્યા પછી ભગવદ ગીતા આવી. બરાબર. ભગવદ ગીતા એમના મુખેથી ઉચ્ચારેલી છે, તો જયારે આપણે હયાત હશું તો આપણે કઈ મુખેથી બોલ્યા હશું ઈ આવશે તો. અને આમાં તો એની પેલા કૃષ્ણ નહોતા એવું છે ને? દ્વાપર પેલા કૃષ્ણ હતા નહીં એવું છે ને? હું ઈ જ કહેવા માંગુ છું, આ તો બધું 5-5 વર્ષે રિપીટેશન જ ચાલે છે ને આપણે જે છે ઈ, એટલે એટલું બધું મને જ્ઞાન નથી. ગુડ, કઈ વાંધો નહીં, ડાઉટ સરસ ક્લિયર થઈ જશે આજે તમને. કૃષ્ણચંદ્રજી ક્યારથી છે, ભગવદ ગીતા ક્યારે છે? પેલા શ્લોક ની અંદર જવાબ છે, અનુવાદ તમારી સામે ખુલ્લો છે, વાંચો તોય તમને થોડો આઈડિયા આવી જશે. યસ, નિરુપમાજી બોલી શકશો ભગવદ ગીતા ક્યારથી છે પૃથ્વી ઉપર? હાર્દિક લાડવાજી આપ બોલી શકો છો? શું લાગે છે ભગવદ ગીતા ક્યારથી હોવી જોઈએ? મૌલિકજી બોલો, ચલો, પંડિત મૌલિકજી. બહુ ખાસ આઈડિયા નહીં, પણ એવું સાંભળ્યું હતું કે ગણેશજીએ કંઈક ભગવદ ગીતા મહાભારત લખ્યું હતું, તો આઈ થિંક મહાભારતમાં ભગવદ ગીતાનો સમાવેશ થઈ જાય તો એ સમયથી છે. ઓકે, મહાભારત દ્વાપર યુગમાં. બરાબર ને? હમણાં જસ્ટ બહુ જાજો સમય નથી થયો દ્વાપર યુગમાં. ઓકે, થેન્ક યુ. 5000 વર્ષ. 5000 વર્ષ આપણે લઈ લઈએ. ઓકે, યસ, બિન્ની પાસવાલાજી બોલો, શું લાગે છે માતાજી? 20 લાખ વર્ષ. 20 લાખ વર્ષ. આવા બધા આંકડા ક્યાંથી લાવો છો? આ બધા નવા પાર્ટિસિપન્ટ એમ થાય અમે 5000 વર્ષ કહીએ છીએ, અમે દ્વાપર યુગ કહીએ છીએ, 20 લાખ વર્ષ. હા, હાર્દિકજી કહે છે કે ભગવાને સૂર્યદેવને કીધેલું છે. હાજી બોલો, સુમેરાજી બોલો. ભગવાન દિવ્ય છે એટલે દિવ્ય ગીતા બી આપણી દિવ્ય છે, એમની સાથે જ ગીતા છે. ઓકે, ખૂબ સરસ. એમની સાથે એટલે ક્યારથી? ભગવાન દ્વાપર યુગમાં આવ્યા ને કૃષ્ણચંદ્રજી? એની પહેલા તો હતા. તો આપણા બધા જન્મ છે, ભગવાનના કોઈ જન્મ નથી. ભગવાન પોતે દિવ્ય છે એટલે એમને કોઈ તુલના જ નથી. અનમોલ. યસ માતા, થેન્ક યુ. થેન્ક યુ માતાજી, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુ. તો તમે આમાં પહેલો શબ્દ જ વાંચ્યો હોય આ અનુવાદનો, તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ અવિનાશી યોગનું વિજ્ઞાન છે. એનો મતલબ એવો થઈ ગયો કે આનો કોઈ દિવસ અંત નથી, આદિ નથી. ભગવદ ગીતા આ દ્વાપર યુગમાં આવેલી એવું નથી. તમે અનુવાદ વાંચો તો કે છે કે ભગવાન એમ કે છે કે આ ઉપદેશ મેં સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો. વિવસ્વાને આ ઉપદેશ માનવોના પિતા મનુને આપ્યો, અને મનુએ આ ઉપદેશ રાજા ઈક્ષ્વાકુને આપ્યો. હવે તમને પ્રશ્ન થાય, તમને ખબર છે ઈક્ષ્વાકુ રાજા કોણ છે? રાજા ઈક્ષ્વાકુ નથી ખબર? ભગવાન રામના પૂર્વજ. હા, રામચંદ્રજી જે વંશમાં આવે છે ને, એ વંશમાં એમના પૂર્વજ તરીકે ઈક્ષ્વાકુ મહારાજ છે. રામચંદ્રજીના પરદાદા, દાદા, દાદા, એમાં ક્યાંક ઈક્ષ્વાકુ મહારાજ છે. તો હવે પ્રશ્ન તરત આપણા મગજમાં થાય કે ઈક્ષ્વાકુ મહારાજને ભગવદ ગીતાનું જ્ઞાન હતું. ઈક્ષ્વાકુ મહારાજ પેલા મનુ મહારાજને ભગવદ ગીતાનું જ્ઞાન હતું. મનુ મહારાજ પેલા સૂર્યદેવ વિવસ્વાનને ભગવદ ગીતાનું જ્ઞાન હતું. અરે કૃષ્ણ તો દ્વાપર યુગમાં આવ્યા ને, ઈક્ષ્વાકુ મહારાજ ત્રેતા યુગ, દ્વાપર યુગની પેલા ત્રેતા યુગ આવે ને, સતયુગ, ત્રેતા યુગ, દ્વાપર. તો ત્યાં ભગવદ ગીતા કોણ કેવા ગયું હશે? જો કૃષ્ણચંદ્રજી દ્વાપર યુગમાં જ આવ્યા છે તો પ્રશ્ન થાય ને. આવો જ પ્રશ્ન અર્જુનને થશે જેવો તમને થાય છે, અને અર્જુન પૂછશે તમારા બધા વતી, ભગવાનને જ પૂછશે ભગવાન આવું કેમ?
તમે દ્વાપર યુગમાં આવ્યા, ભગવદ ગીતા ઈશ્વાકુ મહારાજ પાસે ક્યાંથી આવી ગઈ? જાણવું બહુ જરૂરી છે, કારણ કે ક્યાંથી પરંપરા મુજબ જ્ઞાન તો આવે છે ને, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો બીજા શ્લોકની અંદર આપણે આગળ વધીએ અને તમારો જે ડાઉટ છે એ ભગવાન શું કહે છે. તો ભગવાન કહે છે એવમ પરંપરા પ્રાપ્તિ ઇમમ રાજર્ષયો વિદુ સકાલે નેહ મહતા યોગી નષ્ટ પરમ તપ. કે ભગવાન કહે છે કે આ રીતે, કઈ રીતે? તો કે સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું, વિવસ્વાનજી મનુ મહારાજને. સૂર્યદેવ વિવસ્વાન તો તમને ખબર છે ને કે સૂર્ય ગ્રહ છે એના અધિષ્ઠાતા જે દેવ છે એને વિવસ્વાન કહેવાય, બરાબર. અને તમને એ પણ ખ્યાલ હશે કે આ બધી પોસ્ટ છે. સૂર્યદેવ તરીકે કોઈ પણ જીવ છે બિરાજમાન થઈ શકે જયારે એટલી ભક્તિ કરે, પુણ્યકર્મ કરે. એવી રીતના બ્રહ્મા છે એ પણ એક પોસ્ટ છે. બ્રહ્મા એ કોઈ વ્યક્તિ વિશેષનું નામ નથી. એવી રીતના ઇન્દ્ર છે એ પણ એક પોસ્ટ છે, એ કોઈ વ્યક્તિ વિશેષનું નામ નથી. જે કોઈ 100 અશ્વમેઘ યજ્ઞ કરે એ ઇન્દ્ર બની શકે છે. નેક્સ્ટ ઇન્દ્રદેવ છે બલિ મહારાજ બનવાના છે, બરાબર છે. તો આવી રીતના પોસ્ટ છે, લાઈક ધારાસભ્ય 5 વર્ષે બદલાય કે નહીં, એવી રીતના બ્રહ્માજીનું એક આયુષ્ય છે, ઇન્દ્રજીનું એક આયુષ્ય છે, સૂર્યદેવનું એક કાર્યકાળ છે, બરાબર. તો એ સમયે જે સૂર્યદેવ હતા એ વિવસ્વાન તરીકે જે રાજા હતા એ સૂર્યદેવ બન્યા હતા. એમને આ જ્ઞાન આપેલું હતું, એમને માનવના પિતા મનુને આપ્યું. એવી રીતના ગણપતિ, ગણેશજી એ પણ એક પોસ્ટ છે, વ્યક્તિ વિશેષનું એ નામ નથી. કારણ કે તમે શાસ્ત્ર વાંચો તમને ખબર પડે કે શિવજી માતા પાર્વતીજીના લગ્ન થયા ત્યારે પણ ગણપતિજીનું આહવાન કરેલું હતું એમને. હવે શિવજી માતા પાર્વતીજીના લગ્ન થાય ત્યારે ગણપતિ ક્યાંથી હોવાના, બરાબર. એ પોસ્ટ છે. જયારે એમના પુત્ર સ્વરૂપે જયારે અવતરિત થાય છે ત્યારે એમને ગણપતિજીનું પદ આપવામાં આવે છે, ત્યારે એ ગણપતિ બને છે. એની પહેલા પણ ગણપતિ હતા. તો જોઈએ ભગવાન કહે છે કે પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું. ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ પદ્ધતિ છે. ભગવાન કહે છે કે આ જ્ઞાન લેવાની પદ્ધતિ કઈ છે? તો કે એક જ પદ્ધતિ છે, ગુરુ શિષ્ય પરંપરા દ્વારા. કારણ કે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા મુજબ શીખવું બહુ જરૂરી છે, કારણ કે એમાં ભેળસેળ વિનાનું પ્રાપ્ત થાય. સામાન્ય આપણે કોઈ વસ્તુ, હું એમ કહું કે બજારમાં ખાલી એક દહીં લેવા ગયા હોય ને તો આપણે પૂછે કે ભાઈ અમૂલનું દહીં હોય તો આપજો, બરાબર. બ્રાન્ડેડ વસ્તુ માંગીએ, કપડા લેવા જાય તો બ્રાન્ડેડ માંગીએ. તો તમે બધા સવારનો આ મહામૂલો સમય 8 વાગ્યાનો, 8 થી 9, 9:30 નો સમય આપો છો, બરાબર. એ સૌથી બિઝીએસ્ટ ટાઈમ છે આખા દિવસનો પ્રભુજી માતાજી માટે, બરાબર. છતાં તમે ટાઈમ ફાળવો છો તો તમને એ ખબર હોવી જોઈએ કે આ મને જ્યાંથી જ્ઞાન પ્રાપ્ત થાય છે એ ઓથેન્ટિક છે, એ ઓરિજિનલ છે, એ કોઈ ઓથેન્ટિક સોર્સ માંથી પ્રાપ્ત થાય છે કે નહીં, આ જાણવું જોઈએ. એટલે ભગવાન પોતે અહીંયા તમને બધાને કહે છે કે કયો સોર્સ હોવો જોઈએ, ઓથેન્ટિસિટી શું છે આની, બરાબર. આધારભૂત સ્ત્રોત શું છે? તો ભગવાન એમ કહે છે કે રાજર્ષિઓ વિદુ, કે રાજા અને ઋષિઓને જે જ્ઞાન પ્રાપ્ત થાય એવું એ જ્ઞાન છે. આપણને એમ થાય કે ના ના ઘરડા થઈશું ને પછી ભગવદ ગીતા વાંચશું, રિટાયર્ડ થઈ ત્યારે. એવું નથી. રાજા અને ઋષિઓ, પહેલાના સમયના રાજા ઋષિઓ જેવા હતા. યુધિષ્ઠિર મહારાજ છે, પરીક્ષિત મહારાજ છે, કે જયારે ત્યાગ કરવો પડે તો બધું એક ક્ષણમાં છોડીને જતા રહે, બરાબર. ઋષિની બધી જ ક્વોલિટીઓ હોય, રાજાની ક્વોલિટી સાથે ઋષિઓની. તો એનો મતલબ એવો કે આ રાજા માટેનું જ્ઞાન છે, મતલબ કે લીડર માટેનું જ્ઞાન છે. લાઈક અત્યારે પીએમ છે, સીએમ છે, બરાબર. તો પેલા એને આ જ્ઞાન પ્રાપ્ત થવું જોઈએ, એને આ જ્ઞાન ગ્રહણ કરવું જોઈએ, એને શીખવાની કોશિશ કરવી જોઈએ. એની પાસે જ્ઞાન હશે તો પ્રજામાં એ જ્ઞાન આપી શકશે. પણ આપણું દુર્ભાગ્ય છે કે આપણા લીડરો છે એ જ આ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે એટલા ઉત્સાહિત નથી. તો થયું એવું, ભગવાન કહે છે કે રીતના જાણ્યું ને પછી એવું થયું કે સકાલે નેહ મહતા યોગે નષ્ટ પરંતપ, કે એવું થયું કે આ પરંપરા લુપ્ત થઈ ગઈ, પરંપરા તૂટી ગઈ. જે ભગવાને પહેલા એક પરંપરા ચાલુ કરેલી છે એ પરંપરા તૂટી ગઈ. જે વિવસ્વાનજીને આપ્યું, વિવસ્વાનજીએ મનુ મહારાજને આપ્યું, મનુ મહારાજે ઈશ્વાકુ મહારાજને આપ્યું, એક આખી પરંપરા ચાલતી આવતી હતી ત્રેતા યુગ થી દ્વાપર યુગ સુધી, એ આખી પરંપરા. પણ દ્વાપર યુગમાં પહોંચતા પહોંચતા એ પરંપરા તૂટી ગઈ. કારણ શું પરંપરા તૂટવાનું? અત્યારે પણ એવું લાગે છે ને કે આ પરંપરા ધીમે ધીમે તૂટતી હોય એવું લાગે છે કે નહીં? આનું કારણ શું છે? બોલો, શું કારણ લાગે છે? બોલો, કોઈ પ્રકાશ પાડી શકશે? બેનીજી બોલો, શું લાગે છે પરંપરા તૂટવાનું કારણ શું લાગે છે? લોકોમાંથી શ્રદ્ધા ઓછી થતી ગઈ છે ભગવાન પર. શ્રદ્ધા ઓછી થતી જાય છે. યસ, સૌથી ઇમ્પોર્ટન્ટ. આપણે પોતે ભગવદ ગીતા નથી વાંચતા તો આપણું બાળક ક્યાંથી ભગવદ ગીતા વાંચશે? કઈ રીતના અપેક્ષા રાખશો? જલપાજી બોલો, શું કારણ છે? યોગે નષ્ટ પરંતપ.
હા જી બોલો. પ્રભુજી, આ નષ્ટ થઈ જવાની પાછળનું કારણ એ છે કે આપણને આપણું જે સનાતન ધર્મ છે ને એની અંદર એક તો વિશ્વાસ નથી, અને આપણા જે શાસ્ત્રો છે ને એ આપણને વાંચવા હવે ગમતા નથી. એટલે આપણા જે વડવાઓ છે ને એ આપણને વાંચવા પ્રત્યે પ્રેરિત પણ કરતા નથી. એટલે ધીરે ધીરે આ બધું છે ને હવે નષ્ટ થતું જાય છે. કારણ કે ભૌતિકતામાં આપણે એટલા બધા ગ્રસ્ત થતા જઈએ છીએ કે આપણે આપણા શાસ્ત્રો ઉપર આપણી શ્રદ્ધા નથી. આમાં સૌથી મોટો ફાળો હોય ને તો આજના એજ્યુકેશન, લોર્ડ મેકોલે એજ્યુકેશન પદ્ધતિ આપણે ભણી રહ્યા છીએ. આપણું વૈદિક પરંપરાની એજ્યુકેશન પદ્ધતિનો નાશ કરી નાખ્યો અંગ્રેજોએ, અને આપણે જે ભણીએ છીએ લોર્ડ મેકોલે પદ્ધતિ છે, અને એના કારણે આપણને આપણા શાસ્ત્રો ઉપર એટલો વિશ્વાસ નથી રહ્યો. બરાબર. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ જરૂરી છે કે પરંપરા ફરીથી શરૂ થાય. તમે ભગવદ ગીતા વાંચો, તમારું બાળક ભગવદ ગીતા વાંચશે તો જ આ જ્ઞાન છે યથાર્થ રૂપમાં મળશે, નહીતર એ જ્ઞાન છે નષ્ટ થઈ જશે. ભગવાન સ્વયં કહી રહ્યા છે. હવે આ જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિ તો ભગવાન પરંપરાની વાત કરે છે. સાચા ગુરુને કેવી રીતના ઓળખી શકાય? આગળના શ્લોકમાંનો જવાબ છે, છતાં હું તમને પૂછું છું, સાચા ગુરુ કોને કહેવાય? ગુરુની વ્યાખ્યા શું? બોલો. ગુરુની વ્યાખ્યા શું? જેને શાસ્ત્ર વાંચ્યા હોય. બોલો મૌલિકજી, બોલો. ગુરુની વ્યાખ્યા શું છે? જે પંડિતજી બોલો. આપણને જ્ઞાનના માર્ગે લઈ જાય, જેમ કે સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ પરમહંસ લઈ ગયા હતા, એ રીતના ગુરુ સાચા હોવા જોઈએ. ઓકે. પરંપરામાં આવતા હોવા જોઈએ અને આપણને ભગવાનની નજીક લઈ જાય. પરફેક્ટ ડેફિનેશન આગળના શ્લોકમાં આવી, જે પરંપરા એવમ પરંપરા પ્રાપ્તિ માત્ર ને માત્ર 4 પરંપરા છે. પરંપરામાં આવતા હોય એ જ ગુરુ બની શકે છે, અને એ જ સાચા ગુરુ છે. તો પદ્મ પુરાણની અંદર પણ શ્લોક છે, બરાબર. સટકર્મ નિપુણો વિપ્રો મંત્ર તંત્ર વિશારદ અવૈષ્ણવો ગુરુ ન સ્યાદ. કોઈ વૈષ્ણવ નથી તો કોઈ દિવસ ગુરુ નથી બની શકતા. ગુરુ બનવા માટેની એક ક્વોલિફિકેશન છે, કૃષ્ણ ભક્ત હોવા જોઈએ, એ વિષ્ણુ ભક્ત હોવા જોઈએ. ઘણા બધા નવા પાર્ટિસિપન્ટ છે, અને કદાચ મારા વિચારો સાથે મેચ ના થાય, પણ આ કઈ મારા વિચાર નથી. હું તમને પદ્મ પુરાણનો શ્લોક આપીને, રેફરન્સ આપીને કહું છું કે પદ્મ પુરાણની અંદર બહુ ક્લિયરલી છે કે અવૈષ્ણવો ગુરુ ન સ્યાદ. જ્યાં સુધી તમે વૈષ્ણવ નથી ત્યાં સુધી તમે ગુરુ નથી બની શકતા. તો જોવાનું કે કઈ પરંપરા છે, તમે જેને ગુરુ માનો છો એ કઈ પરંપરામાંથી આવે છે, એ કોની ભક્તિ કરી રહ્યા છે. આ બહુ મહત્વની વસ્તુ છે. તો ગુરુ કોને કહેવાય? જ્ઞાનના માર્ગે લઈ જાય વાત સાચી છે, પણ કયું જ્ઞાનના માર્ગે લઈ જાય છે? જો એ જ્ઞાન એવું આપે છે કે જેનાથી કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત થાય છે, એનાથી રામચંદ્રજીની ભક્તિ પ્રાપ્ત થાય છે, તો જ એ ગુરુ છે. બાકી કોઈ ગુરુ નથી. ગમે એટલી મટીરિયલિસ્ટિક વાતો કરીએ પણ એ ગુરુ નથી. બરાબર. લાયકાત એ છે. બરાબર. હવે તમને એમ થાય કે પ્રભુજી તમે પરંપરાની વાત કરો છો, તો આ પરંપરા વિશે ક્યાંય લખેલું છે કે આ 4 પરંપરા 5 પરંપરા વોટ એવર કે એમાંથી જ્ઞાન પ્રાપ્ત થાય, ક્યાં લખ્યું છે? તો ફરીથી તમને પદ્મ પુરાણનો એ રેફરન્સ આપું છું. સંપ્રદાયા વિહીના એ મંત્રા તે નિષ્ફલા મતા હતા. કોઈ પણ પ્રકારનો મંત્ર હોય એ સંપ્રદાય વિહીના, સંપ્રદાય વગરનો એ મંત્ર છે, કેવો છે? નિષ્ફલા, નિષ્ફળ છે. બરાબર. એ જ્ઞાન છે એ કેવું છે? નિષ્ફળ છે. એ પદ્ધતિ છે એ કેવી પદ્ધતિ છે? અવિધિ પૂર્વકમની પદ્ધતિ છે. એ ઓરિજિનલ પદ્ધતિ નથી. તો સંપ્રદાય કયા? તો કે કલો ભવિષ્યંતી ચત્વારહ એટલે કે 4 પ્રકારના સંપ્રદાયો અસ્તિત્વમાં છે. કયા કયા? તો કે શ્રી, બ્રહ્મ, રુદ્ર અને સનક એટલે કે કુમાર. તો આ 4 જ પરંપરા છે જેમાંથી જ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે. 5મી કોઈ પરંપરા છે જ નહીં. લખવું હોય તો લખી લેજો. 4 જ પરંપરા છે, જેમાં સૌથી પહેલી પરંપરા છે ભગવાન શ્રી કૃષ્ણએ બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપ્યું એટલે બ્રહ્મ પરંપરા, બ્રહ્મ સંપ્રદાય. બીજું લક્ષ્મીજીના હૃદયમાં જ્ઞાન આપ્યું તો એ શ્રી સંપ્રદાય, બરાબર, શ્રી પરંપરા. ત્રીજું શિવજીના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણએ જ્ઞાન આપ્યું તો શિવજીથી જે પરંપરા શરૂ થાય છે એ રુદ્ર સંપ્રદાય, બરાબર, શિવ પરંપરા. અને જે છેલ્લું બ્રહ્માજીના 4 પુત્ર 4 કુમારના હૃદયમાં જ્ઞાન આપ્યું અને એ પરંપરા ચાલુ થઈ, એ પરંપરાનું નામ છે કુમાર પરંપરા, કુમાર સંપ્રદાય. હવે આ જે બ્રહ્મ સંપ્રદાય છે એની નીચે મધ્વાચાર્ય આવ્યા. મધ્વાચાર્યની નીચે 22મા નંબર ઉપર ચૈતન્ય મહાપ્રભુ સ્વયં શ્રી કૃષ્ણ પ્રગટ થયા એ પરંપરામાં. અને આ જ પરંપરાની અંદર 32મા નંબર ઉપર શીલ પ્રભુપાદજી આવ્યા. તો કૃષ્ણચંદ્રજી થી શરૂઆત થતી પરંપરા, કૃષ્ણજીની નીચે બ્રહ્માજી, બ્રહ્માજીની નીચે નારદજી, નારદજીથી નીચે વેદવ્યાસજીથી નીચે
મધ્વાચાર્ય થી નીચે એમ કરતા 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 ચૈતન્ય મહાપ્રભુ, એની નીચે સદગોસ્વામી ગણ, અને પછી આપણી આચાર્ય પરંપરા, છેલ્લે શીલ પ્રભુપાદજી. તો આવી પરંપરાની અંદર આપણે છીએ. એટલે ઇસ્કોન નામ તો તમે સાંભળ્યું હશે, બહુ ફેમસ છે, પણ ખરેખર ઇસ્કોન નું જે શાસ્ત્રોક્ત નામ છે એ બ્રહ્મ મધ્વ ગોળીય વૈષ્ણવ સંપ્રદાય, આ નામ છે ઇસ્કોન. બ્રહ્મ મધ્વ ગોળીય વૈષ્ણવ સંપ્રદાય. 4 સંપ્રદાયો શાસ્ત્રની અંદર આપેલા છે, એમાંનો એક ઓથેન્ટિક સંપ્રદાય છે. એવું નથી કે ઇસ્કોનની સ્થાપના શીલ પ્રભુપાદે હમણાં કરી તો એની પેલા આ સંપ્રદાય નહોતો. એ તો પ્રભુપાદે એક નામ આપ્યું છે, એક સંસ્થાનું નામ આપ્યું પ્રભુપાદે, કે જે સંસ્થામાં રહી અને તમે સનાતન ધર્મની પ્રેક્ટિસ કરી શકો છો, જે સંસ્થામાં તમે રહી રૂલ્સ અને રેગ્યુલેશન ફોલો કરી અને તમે ભગવત પ્રાપ્તિ કરી શકો છો, અને વર્લ્ડ વાઇડ બધા ઓળખી શકે એટલા માટેનું નામ આપ્યું ઇસ્કોન, ઇન્ટરનેશનલ કૃષ્ણ ભાવનામૃત, બરાબર, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંસ્થા, બરાબર, નામ આપ્યું. તો શીલ પ્રભુપાદજીએ નામ આપ્યું કારણ કે વર્લ્ડ વાઇડ ફેમસ થઈ શકાય. બાકી આનું બ્રહ્મ મધ્વ ગોળીય વૈષ્ણવ સંપ્રદાય, આપણે આ પરંપરામાં છીએ. શ્રી સંપ્રદાયની નીચે રામાનુજાચાર્ય આવ્યા, રામાનુજાચાર્યની નીચે રામાનંદી સંપ્રદાય આવે છે. ભગવાન શિવજીની નીચે વિષ્ણુ સ્વામી આવ્યા, વિષ્ણુ સ્વામીજીની નીચે શ્રીપાદ વલ્ભાચાર્યજી આવ્યા. વલ્ભાચાર્યજી તમને બધાને ખબર હશે, ગુજરાતની અંદર આપણે હવેલી સંપ્રદાય, પુષ્ટિ માર્ગીય સંપ્રદાય, બહુ મોટો સંપ્રદાય છે, એ આ પરંપરામાં નીચે આવે છે, શિવજીની પરંપરામાં નીચે આવતો સંપ્રદાય છે. અને છેલ્લે કુમાર સંપ્રદાય, એમાં નિંબાર્ક આચાર્ય આવ્યા, એટલે કે નિંબાર્ક સંપ્રદાય તરીકે પણ ઓળખાય છે, જે રાજસ્થાનમાં સૌથી વધારે જોવા મળે છે, બરાબર. તો માત્ર ને માત્ર 4 જ પરંપરા છે, 5મો કોઈ સંપ્રદાય નથી, 5મી કોઈ પરંપરા છે નહીં. એટલે તમે જેને ગુરુ માનતા હોય, તમને પહેલો પ્રશ્ન એ થવો જોઈએ કે એને હું ગુરુ માનું છું, એના ગુરુ કોણ છે, એના ગુરુ કોણ છે, એના ગુરુ કોણ છે. એ જે ચેન છે, જે સાંકળ છે, એ કૃષ્ણજી સુધી પહોંચે છે, એ બ્રહ્માજી સુધી પહોંચે છે, એ શિવજી સુધી પહોંચે છે, એ લક્ષ્મીજી સુધી પહોંચે છે, તો જ એ ઓથેન્ટિક પરંપરા છે. બાકી કોઈ વ્યક્તિ એમ કે ના ના મેં થોડા વેદો પુરાણો વાંચ્યા છે અને હું બહુ જ્ઞાની માણસ છું અને આજથી હું ગુરુ બની જાઉં છું, ના ના, એ નથી, એ છે જ નહીં, એ સિસ્ટમ જ નથી. એવમ પરંપરા પ્રાપ્તિ ઇમમ રાજર્ષો, એવું માત્ર ને માત્ર પરંપરા, સંપ્રદાય વિહનાય મંત્ર. ભગવાન પદ્મ પુરાણમાં કે છે, ભગવાન ભગવદ ગીતાની અંદર કે છે માત્ર 4 જ પરંપરા, આના સિવાય 5મી કોઈ પરંપરા નથી. તો અહીં તમે જોવો છો પ્રભુપાદજી, એમના ગુરુ મહારાજ, એમના ગુરુ મહારાજ, એમના ગુરુ મહારાજ, બરાબર. ચૈતન્ય મહાપ્રભુ 22મા નંબરે. ત્યાંથી તમે આગળ વધો તો 4થા નંબર ઉપર વેદવ્યાસજી છે, વેદવ્યાસજી થી આગળ નારદજી છે, એની ઉપર નારદજી થી ઉપર બ્રહ્માજી છે, બ્રહ્માજી થી કૃષ્ણ. તો આ આપણી પરંપરા છે. આપણે 32મા નંબર ઉપર, 33મા નંબર ઉપર જય પતાકા સ્વામીજી મહારાજ, બરાબર. 34મા નંબર ઉપર નામ નિષ્ઠાદાસ પ્રભુજી છે, જે ઇસ્કોન મેંગલુરુ ની જે સંસ્થા ચલાવી રહ્યા છે, મંદિરના જે પ્રેસિડેન્ટ છે, બરાબર. અને એ નામ નિષ્ઠાદાસ પ્રભુજી દ્વારા આ જે પીપીટીઝ ના બધું બનાવી અને તમને જે જ્ઞાન પ્રાપ્ત થાય છે, મતલબ આ એક્ઝેક્ટલી યથારૂપ કૃષ્ણચંદ્રજી થી આવતું જ્ઞાન છે, જે તમને આ પ્રાપ્ત થઈ રહ્યું છે. આ કોઈ જાતે બનાવેલું મનઘડત નથી, એક્ઝેક્ટલી ભગવાન દ્વારા આવતી પરંપરામાંથી આ જ્ઞાન પ્રાપ્ત થઈ રહ્યું છે. અને આજ પરંપરામાં સદગોસ્વામી ગણાવ્યા. મેં તમને વાત કરી હતી કે વૃંદાવનની બધી લીલા સ્થળીઓ ઉજાગર કરવામાં સૌથી મોટો ફાળો આમનો છે. તમે વૃંદાવન જાઓ છો, અલગ અલગ લીલા સ્થળીઓના દર્શન કરો છો, બ્રહ્માંડ ઘાટ હોય, એક એસી ઘાટ હોય, બરાબર, એ રાધા કુંડ હોય, શ્યામ કુંડ હોય, ગિરી ગોવર્ધન મહારાજ હોય, તો એમને ઉજાગર કરવા વાળા એ આ 6 ગોસ્વામીઓ છે, બરાબર. તો આ ગીતાને સમજવાની લાયકાત શું છે? ભગવાન પોતે કે છે સ એવાય મયા તેજ્ઞ યોગ પ્રોક્ત પુરાતન, કે આ પ્રાચીન યોગ છે, હમણાંનો કોઈ આ યોગ નથી, આ દ્વાપર યુગનું નથી, આ ત્રેતા યુગનું નથી, આ સતયુગનું નથી, આ તો અનંત કાળથી ચાલી આવતી પરંપરા છે, અનંત કાળથી ચાલી આવતી, આનો કોઈ છેડો છે જ નહીં. એવો કોઈ સમય નહોતો જયારે ભગવદ ગીતા નહોતી, કારણ કે ભગવાને પહેલા કીધું કે આ તો અવિનાશી યોગ છે. અહીંયા ભગવાન એમ કે છે કે આ પ્રાચીન યોગ છે, પરમેશ્વર સાથેના સંબંધનું આ વિજ્ઞાન. આજે હું તને ફરીથી કહું છું, ભગવાન કે હું તને રિપીટ કરું છું, મતલબ દ્વાપર યુગમાં જે ભગવદ ગીતા ભગવાને અર્જુનને કીધી ને, એ ભગવાને રિપીટ કરી છે. એની પહેલા પણ ભગવાને આ ભગવદ ગીતાનું જ્ઞાન વિવસ્વાનજીને આપેલું હતું, સૂર્યદેવને આપેલું. તો ભગવાને આ ભગવદ ગીતા વારંવાર કેટલી વખત કહેલી છે, પણ આપણને લેટેસ્ટ યાદ છે દ્વાપર યુગમાં. અને આપણને તો એમ છે કે કૃષ્ણ દ્વાપર યુગમાં જ આવ્યા હતા, દ્વાપર યુગ પહેલા કૃષ્ણ આવ્યા જ નથી, એની પહેલા રામચંદ્રજી આવ્યા છે. પણ હું તમને એમ કહું કે સૌથી પહેલા કૃષ્ણ આવ્યા છે, બાકી બધા જ ઇન્કાર્નેશન પછી
પછી છે, બરાબર. તો જોઈએ, ભગવાન કહે છે ભક્તો અસીમે સખા ચેથી, કે તું મારો ભક્ત છો, તું મારો મિત્ર છો, તેથી આ દિવ્ય રહસ્યને સમજી શકે. કોણ આ સમજી શકે કે આ ભગવદ ગીતા ક્યારથી છે? કોણ સમજી શકે કે કૃષ્ણચંદ્રજી ક્યારથી છે? માત્ર ને માત્ર જે ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ માને છે ને એને ભક્તિ કરે છે, અને ભક્ત બનવાની કોશિશ કરે છે, ભગવાનના મિત્ર બનવાની કોશિશ કરે છે, એ જ વ્યક્તિ ભગવદ ગીતાને સમજી શકશે. ગમે એટલા તર્ક વિતર્કો કરી લો, તમે ગમે એટલા એજ્યુકેટેડ હશો, ગમે એટલી ડિગ્રીઓ પ્રાપ્ત કરેલી હશે, તમે ભગવદ ગીતા વાંચો, ભગવદ ગીતા સમજાવવાની નથી. કેટલાય બધા વાંચે છે, ફાફા મારે છે, પણ આજ સુધી એનું ભગવદ ગીતાનું ખરેખર જે તાત્પર્ય છે, ખરેખર જે સાર છે, ગ્રહણ નથી કરી શક્યા. ઘણાએ કર્મયોગને ઉપાડી લીધો, ઘણાએ અષ્ટાંગ યોગને ઉપાડી લીધો, ઘણાએ જ્ઞાન યોગને ઉપાડી લીધો. ઘણા એવું કે છે કે હિમાલયની ગુફામાં જઈને તપ કરવું જોઈએ, સૌથી શ્રેષ્ઠ છે. ઘણા એમ કે છે દાન કરવું જોઈએ, શ્રેષ્ઠ છે. ઘણા એમ કે છે કર્મયોગ, આપણે પોતે કર્મ કરીએ એ શ્રેષ્ઠ છે. પણ એક્ઝેક્ટલી ભગવદ ગીતાનો સાર છે, ગ્રહણ નથી કરી શક્યા. એનું કારણ છે કે એની અંદર આ ક્વોલિટી નથી, ભક્તો અસીમે સખા છે. બરાબર. હવે તમને બધાને જે પ્રશ્ન થયો એવો પ્રશ્ન અર્જુનજી પૂછે છે. એકચ્યુઅલી અર્જુનજીનો આ ડાઉટ નથી, તમને ડાઉટ થયો ને એટલે અર્જુનજી પૂછે છે. અને પૂછે છે, અર્જુન શું કહે છે કે હે કૃષ્ણ, સૂર્યદેવ વિવસ્વાન તમારા જન્મથી પહેલા, વિવસ્વાન તો એની પહેલા થઈ ગયા ને, ઈશ્વાકુ મહારાજ, એની ઉપર મનુ મહારાજ, અને મનુ મહારાજ થી આગળ વિવસ્વાન થઈ ગયા. તો કૃષ્ણ તો દ્વાપર યુગમાં આવ્યા, તમે હમણાં કીધું ને ભગવાન દ્વાપર યુગમાં આવ્યા 5000 વર્ષ પહેલા, બરાબર. કૃષ્ણ દ્વાપર યુગમાં આવ્યા. તો અર્જુન પૂછે છે કે તમે તો દ્વાપર યુગમાં આવ્યા, તમારી પહેલા વિવસ્વાન આવી ગયા છે, હું કેવી રીતના સમજુ કે તમે આ જ્ઞાન એને આપવા ગયા હતા? અરે કૃષ્ણ, તમે અને હું તો મામા ફૂઈના આપણે બે ભાઈઓ છીએ, આપણે બે સાથે મોટા થયા છીએ. મને ખબર છે કે તમારો જન્મ મારી જન્મની આસપાસ થયેલો છે, અને તમે એમ કહો છો કે મેં આ જ્ઞાન વિવસ્વાનને આપ્યું, કેવી રીતના શક્ય બને? હાવ, બરાબર. જો આ ભગવદ ગીતામાં કેટલી મોકળાશ છે, ભગવાન અને એના ભક્તોના સંબંધમાં કેટલી બધી મોકળાશ છે. ડાયરેક્ટ પૂછી લે છે. ભગવાને કીધું કે મેં વિવસ્વાનને આપ્યું, તો અર્જુનજી સ્વીકારી નથી લેતા કે ના ના ભગવાન તમે કીધું આપ્યું હશે તો બરાબર છે, આપ્યું. ના ના, મને ડાઉટ છે, તમે દ્વાપર યુગમાં આવ્યા છો, વિવસ્વાન એની પહેલા છે, ઈશ્વાકુ મહારાજ ત્રેતા યુગમાં છે, મનુ મહારાજ એની પણ પહેલા છે, સૃષ્ટિના સર્જનની શરૂઆતમાં મનુ મહારાજ છે. હું કઈ રીતના માની લઉં મનુ મહારાજને ભગવદ ગીતાનું જ્ઞાન હતું? બરાબર. તો ભગવાન શું જવાબ આપે છે, અને એ જવાબ સમજવા માટે આપણે સૌથી પહેલા સમજવું પડશે કાલ. કાલ એટલે કે સમય. સમયની જે શાશ્વતતા છે એ આપણે સમજવાની કોશિશ કરવી પડશે. એકચ્યુઅલી આ ડાઉટ અર્જુનનો નથી, આ ડાઉટ તમારો અને મારો છે. હું તમને એમ કહું કે ભગવાનના જેટલા પણ અવતાર છે, તમને 10 અવતારના નામ આવડતા હશે, 10 અવતાર તમે સાંભળ્યું હશે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 વાંચો, તેમાં ભગવાનના 24 અવતારોનું વર્ણન છે. બરાબર, 24 અવતારોનું વર્ણન છે. જેટલા પણ અવતાર છે, એ રામચંદ્રજી હોય, એ વામનદેવજી હોય, એ પરશુરામજી હોય, એ બલરામજી હોય, એ કુર્મ અવતાર હોય, એ મત્સ્ય અવતાર હોય, બરાબર, કે એ થવા વાળા કલ્કી અવતાર હોય. હું તમને એમ કહું કે બધા જ અવતારો કૃષ્ણમાંથી આવે છે. તો તમને તરત ડાઉટ થાય, અમે તો એવું સાંભળ્યું હતું કે વિષ્ણુમાંથી આવે છે, અમે એવું સાંભળ્યું હતું કે કૃષ્ણ છે, રામચંદ્રજી છે, પરશુરામજી છે, વિષ્ણુના 10 અવતાર છે. આવું જ હતું ને આપણને, બરાબર. પણ જેમ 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 ભગવદ ગીતા વાંચીએ, ભાગવતમ વાંચીએ, ત્યારે ખબર પડે કે વિષ્ણુ એ કોણ છે, વિષ્ણુ કેટલા છે, કયા કયા વિષ્ણુઓ છે, અને વિષ્ણુ ક્યાંથી આવે છે, ભગવાન વિષ્ણુ. બરાબર. તો જોઈએ કાલ. મેં તમને આ પ્રશ્ન પૂછી લીધો છે બહુ પહેલા, ગીતા કેટલા વર્ષ પહેલા બોલવામાં આવી. ઘણા બધા 5000 વર્ષ પહેલા કીધું, ઘણાએ દ્વાપર યુગમાં કીધું છે, ઘણાએ 20 લાખ વર્ષ પહેલા કીધું છે. તો એ જે 20 લાખ વર્ષ જે લોકો બોલતા હતા એ રિપીટર છે, એને ખબર છે, એટલા માટે 20 લાખ વર્ષ બોલતા હતા, કારણ કે એક વખતે આ કોર્સ જોઈન કરીને આવ્યા છે. તો તમારી સાથે હું સ્લાઇડ જે શેર કરું છું એ કાલની સ્લાઇડ છે. બરાબર. હવે આપણે સમયને સમજવો હોય તો જનરલી આપણે સમય આપણી સાપેક્ષમાં વિચારતા હોય કે ભાઈ બહુમાં બહુ તો હું મારા જન્મથી આજ સુધીનું થોડું વિચારી શકું, બહુમાં બહુ તો મને ઇતિહાસ ભણાવ્યો અંગ્રેજો મુઘલો ત્યાં સુધીનું હું વિચારી શકું, અને બહુમાં બહુ તો બિફોર ક્રાઇસ્ટ 2000-3000 વર્ષ સુધી હું વિચારી શકું, પછી મારી વિચાર શક્તિ ત્યાં પૂરી થઈ જાય છે. બરાબર છે. આને પહેલાનું આપણે નથી વિચારી શકતા. તો કાળ છે શાશ્વત છે, સમય છે કેવો છે? શાશ્વત છે. હવે આ સમજવું હોય ને, કોઈ બાળકને તમારે જયારે 1 ઇંચ 2 ઇંચ 3 ઇંચ સમજાવવું હોય, 1 મિલીમીટર 2 મિલીમીટર કેટલું કહેવાય સમજાવવું હોય, તો તમે એને એક ફૂટપટ્ટી લઈને એની પાસે જાઓ, મેઝરમેન્ટ સ્કેલ લઈને જાઓ,
ફૂટપટ્ટીમાં તમે બતાવો જો આને 1 સેન્ટીમીટર કહેવાય, આને 2 સેન્ટીમીટર કહેવાય, આ બરાબર, આને 1 ઇંચ કહેવાય, તો એક ફૂટપટ્ટી. હવે આપણે પણ એવો એક સ્કેલ લેવો પડશે સમયનું કે જે સૌથી મોટો સ્કેલ હોય. એ સ્કેલ છે બ્રહ્માજીનું આયુષ્ય. આ ભૌતિક જગતની અંદર સૌથી વધારે કોઈ આયુષ્ય હોય કોઈનું તો એ બ્રહ્માજીનું આયુષ્ય છે. અને બ્રહ્માજીનું મૃત્યુ થાય છે. એક આયુષ્ય ભોગવીને બ્રહ્માજીનું પણ મૃત્યુ થાય છે, કારણ કે બ્રહ્માજી જીવ તત્વ છે. બરાબર. તો જોઈએ બ્રહ્માજીનું આયુષ્યનું આપણે એક્ઝામ્પલ લઈ અને આપણે સમજવાની કોશિશ કરીએ કે સમય કાળ એ કેવડો છે. હવે સૌથી નીચે ખૂણામાં લખેલું છે કળિયુગ, જેમાં આપણે જીવી રહ્યા છીએ. તમને બધાને એમ થાય, મને એમ થાય કે ઘોર કળિયુગ અત્યારે ચાલી રહ્યો છે, પણ કળિયુગની અવધિ કેટલી લખેલી છે? વાંચો, કેટલી અવધિ છે કળિયુગની? અહીં લખેલું છે 4,32,000 વર્ષનો કળિયુગ છે. કળિયુગના કેટલા વર્ષ ગયા? ખાલી 5,000 વર્ષ. તો 4,27,000 વર્ષનો કળિયુગ બાકી છે. તમને એવું લાગે છે કે ઘોર કળિયુગ આવી ગયો છે? હજી તો દ્વાપર યુગ જસ્ટ પૂરો થયો છે, જસ્ટ સંધ્યા ચાલે છે, હમણાં જ કૃષ્ણ ગયા છે. અને એટલા માટે જ તમે ને હું અત્યારે 50 જણા સવારે બેઠા બેઠા ભગવદ ગીતાની ચર્ચા કરીએ છીએ, કારણ કે દ્વાપર યુગ હજી જસ્ટ ગયો છે. જો ઘોર કળિયુગ આવશે ને તેથી આ ચર્ચાઓ કઈ થતી નહીં હોય, તેથી એક પણ મંદિરો પણ નહીં હોય. શાસ્ત્રમાં લખે છે મંદિર નહીં હોય. કલો તદ હરિ કીર્તનાથ, ભાગવતમની અંદર લખે છે કળિયુગનો છેલ્લે એક જ યુગ ધર્મ રહેવાનો છે, કલો તદ હરિ કીર્તનાથ. જે લોકો ભક્ત હશે માત્ર ભગવાનનું નામ જ લઈ શકશે, વિગ્રહ પૂજા સેવા નહીં થાય આગળ જતા, મંદિરમાં જઈને સેવા બંધ થઈ જશે આગળ જતા. ઘોર કળિયુગ જયારે આવશે, ભાગવતમની અંદર વર્ણન છે કળિયુગ આવશે ત્યારે શું થશે. તો ઘોર કળિયુગ નથી અત્યારે, 4,32,000 વર્ષ છે. હવે એની આગળ જઈએ. કળિયુગની અંદર ભગવાન ચૈતન્ય મહાપ્રભુ 550 વર્ષ પહેલા આવ્યા. હવે એની પહેલા દ્વાપર યુગ કળિયુગના ડબલ 8,64,000 વર્ષનો દ્વાપર યુગની અવધિ છે. 8,64,000 વર્ષ, જેની અંદર છેલ્લે શ્રી કૃષ્ણચંદ્રજી આવ્યા દ્વાપર યુગમાં. દ્વાપર યુગની પહેલા ત્રેતા યુગ આવ્યું. ત્રેતા યુગ એટલે કળિયુગના 3 ગણા, 12,96,000 વર્ષ ત્રેતા યુગમાં. ત્રેતા યુગમાં રામચંદ્રજી આવ્યા. અને એની પહેલા સતયુગ, સતયુગની અવધિ છે 17,28,000 વર્ષ, કળિયુગના 4 ગણા. 17,28,000 વર્ષ, બરાબર. એની અંદર 12,96,000 વર્ષ ઉમેરો, એમાં દ્વાપર યુગની અંદર 8,64,000 વર્ષ ઉમેરો, અને કળિયુગના 5,000 વર્ષ ઉમેરો. આ બધાનો સરવાળો મારો ને એટલા વર્ષ પહેલા નરસિંહદેવ આવેલા છે. જે આજે પ્રાગટ્ય દિવસ છે ને નરસિંહદેવનું, એ નરસિંહદેવ સતયુગની અંદર આવેલા છે. કેટલા વર્ષ પહેલા નરસિંહદેવ આવ્યા હશે? વિચાર કરો. તો આ 4 યુગ છે. 4 યુગનો સરવાળો એને ચતુર્યુગ કહેવાય. એક દિવ્ય યુગ કહેવાય, જે 43,20,000 વર્ષ થાય. બરાબર, 43,20,000 વર્ષ થાય આ 4 યુગ. અને આ 4 યુગ બરાબર જે છે, બરાબર, એવા 71 આવા જયારે દિવ્ય યુગ થાય ને, 71 દિવ્ય યુગ થાય ત્યારે એક મનુનું આયુષ્ય થાય. વિચાર કરો, મનુ મહારાજ કેટલું જીવતા હશે? મનુ મહારાજ આવા 71 દિવ્ય યુગ જીવે છે. તો મતલબ મનુ મહારાજના આયુષ્યની અંદર 71 વખત સતયુગ આવે, 71 વખત ત્રેતા આવે, 71 વખત દ્વાપર આવે. એનો મતલબ એવો કે 71 વખત રામચંદ્રજી પ્રગટ થાય છે મનુ મહારાજના જીવનમાં. મનુ મહારાજ 71 વખત રામચંદ્રજીના દર્શન કરે છે. 71 ટાઈમ્સ કૃષ્ણચંદ્રજી પ્રગટ થાય છે. દરેક દ્વાપરમાં આવે છે. એટલે મેં તમને કીધું 5,000 વર્ષ પહેલા વાત કરો છો તો તમે આ દ્વાપરની વાત કરો છો, પણ આ તો રોટેશનમાં છે. આ તો વારંવાર રોટેશન ચાલુ થાય છે. કળિયુગ આવે છે, પછી પાછો સતયુગ આવશે, ફરીથી નરસિંહદેવ પ્રગટ થવાના છે, ફરીથી ત્રેતા યુગ આવશે, ફરીથી રામચંદ્રજી આવશે. રામાયણ વાંચો, રામાયણમાં કાક ભુસુંડી કરીને એક પાત્ર છે. એ કાક ભુસુંડી મહારાજને તમે સાંભળો તો આવો જ ડાઉટ છે એ હનુમાનજી મહારાજને થયો હતો. હનુમાનજી મહારાજ એક વખત રામચંદ્રજી પાસે જાય છે, રામચંદ્રજીને કહે છે કે પ્રભુ તમને શું ગમે? તો રામચંદ્રજી કહે છે કે મને એ ગમે કે મારો ભક્ત મારી કથાઓ સાંભળે ને મને બહુ ગમે. હકીકતે હનુમાનજીને સેવામાં બહુ ઇન્ટરેસ્ટ હતો, ડાયરેક્ટ સેવામાં. એ બહુ કથા નહોતા સાંભળતા હનુમાનજી મહારાજ. હનુમાનજી મહારાજ કે ભગવાન મને સેવામાં રસ છે, તમે કથાનું કહો છો પણ તમે કીધું છે કઈ વાંધો નહીં. તો કે શું કરું? તો કે એક કામ કર, એક કાક ભુસુંડી કરીને ઋષિ છે, જેનું શરીર અત્યારે કાગડાનું છે, પણ તું એની પાસે જા અને કથા સાંભળ. હનુમાનજી મહારાજ જાય છે કાક ભુસુંડી મહારાજ પાસે, સાંભળે છે, બેસે છે. તો કાક ભુસુંડી મહારાજ છે એ રામાયણની કથા ચાલુ હોય છે, સાંભળે છે. હવે રામાયણ તો હનુમાનજી મહારાજ હતા, રામચંદ્રજી સાથે લીલાઓ કરેલી, એટલે એને તો ખબર જ હોય રામાયણમાં શું આવે. તો કાક ભુસુંડી મહારાજ કે છે કે એક સમયે રામાયણની અંદર હનુમાનજી મહારાજ પ્રગટ થયા
એ હનુમાનજી મહારાજ એટલા બધા વિશાળ હતા, એટલા બધા વિશાળ હતા કે એક પગ છે એ ભારતની અંદર ને બીજો પગ મૂકે છે સીધો લંકામાં, અને ત્યાં જઈ અને ખાલી ફૂંક મારે છે અને લંકાને ઉડાડી દે છે, તહેસ નહેસ કરી દે છે. હનુમાનજી મહારાજ સામે બેઠા બેઠા આખું ફાડીને જોવે છે, ચાલો હનુમાનજી તો હું જ છું અને હું જ આવ્યો હતો અને મારે તો ઉડવું પડ્યું હતું અને મહેન્દ્રગીરી પર્વત ઉપર કેટલું બધું આમ જમ્પ માર્યો અને હું ગયો, ઉડતા ઉડતા કેટલાય રાક્ષસો વચ્ચે આવ્યા અને મહા મહેનતે હું ત્યાં પહોંચ્યો, ત્યાં જઈને મારું પૂછડું બાળ્યું, બરાબર, પૂછડું બાળીને મેં લંકા સળગાવી. આ કાક ભૂસુંડી મહારાજ એમ કે છે કે એક પગલું અહીંયા બીજું પગલું ત્યાં. આ વાત કઈ હજમ થઈ નહીં. આ કઈક ગપ્પા મારતા હોય કાઢાપોરના કાક ભૂસુંડી મહારાજ મુકતા હોય એવું લાગે છે. સાંભળ્યું પણ બહુ ગળે ના ઉતર્યું હનુમાનજી મહારાજને. આવી બધી કથા કેટલી કીધી. અને પછી હનુમાનજી મહારાજ ગયા ક્યાં? રામચંદ્રજી પાસે. મોઢું ઉતરી ગયેલું. રામચંદ્રજી મહારાજ કે કા શું થયું? કથા સાંભળવા ગયા હતા કે પ્રફુલ્લિત હોવા જોઈએ. કે હું ગયો ને તો કે વાત કરતા હતા કે હનુમાનજી વિશાળ હતા અને એક પગલું આયા બીજું પગલું લંકામાં. કે પ્રભુ આપણે સાચે હતા ને કે તમને ખબર છે ને કેટલી બધી મહેનત આપણે રામ સેતુ બનાવ્યો હોય કે. તો રામચંદ્રજી હસે છે. રામચંદ્રજી કે છે કામ કર, અમારી આ છે ને મારી વીટી, કે અમારી વીટી કે લેતો જાય કે અને તું રાખતા તે પાસે. જેવી વીટી પકડવા જાય છે ને વીટી ઉડવા માંડે છે. વીટી ઉડતી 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 એક ગુફામાં જાય છે, હનુમાનજી પાછળ, વીટી આગળ ઉડતી ઉડતી એક ગુફામાં જાય છે. અને જેવા હનુમાનજી ગુફામાં પ્રવેશ કરે છે, મોટો બધો વાનર, વિશાળ વાનર, એની સામે હનુમાનજી એક નાના માખી જેવા લાગે છે. હનુમાનજી આમ આંખ ફાડીને જોવે છે, આ હનુમાનજી આ વાનર કોણ છે? ત્યારે ઓલો જે વાનર છે દ્વારપાલ રોકે છે કે ઉભા રહ્યો કે તમે અંદર ના જઈ શકો. કા કે અંદર કે મારા મહારાજી કે હનુમાનજી કે વિશ્રામ કરી રહ્યા છે. અરે હનુમાનજી કે હું જ હનુમાનજી છું, બીજા કયા હનુમાનજી અંદર વિશ્રામ કરી રહ્યા છે? બહુ બધી વિનંતી કરે છે ત્યારે અંદર પ્રવેશ મળે છે. અને જેવા હનુમાનજી અંદર પ્રવેશ કરે છે ગુફામાં, વિશાળ વાનર છે, વિશાળ, કે જેની સામે આ હનુમાનજી છે સામાન્ય મખર માછી, બરાબર કહેવાય કે મચ્છર જેવડા લાગે છે, ના ના. અને ત્યારે પ્રાર્થના કરે તમે કોણ છો? અને ઓલા હનુમાનજી જયારે આવે છે અને પગલા મૂકે છે, ધબ ધબ ધબ, હનુમાનજી સાંભળે છે કે આ કોણ છે? અને આ નાના હનુમાનજી પૂછે તમે કોણ? ત્યારે એ કે છે કે તમે કાક ભૂસુંડી મહારાજ પાસે ગયા હતા, એમને કીધું કે એક હનુમાનજી હતા, એક પગ અહીંયા મૂક્યો, બીજો પગ લંકામાં, એ હનુમાન કે હું હતો. એ કે અચ્છા તમે પણ હનુમાન છો? હા. એ કે આવું કઈ રીતના બને? કે જો એ કે ઓલી બાજુમાં એ કે ઓલી વીટી લેવા આવ્યો હતો. વીટી ક્યાં? એ કે ઓલો બાજુમાં કે નાનું એવું બાઉલ પડ્યું છે, બાઉલ મતલબ મોટું સરોવર જેવું હતું, એમાં એક કે વીટી છે, લઈ લો. વીટી લેવા જાય છે અને જોવે છે તો અંદર કેટલી બધી વીટીઓ છે, અગણિત વીટીઓ છે. ત્યારે પૂછે છે કે આ અગણિત વીટીઓ છે, મતલબ મારા જેવા કેટલી વખત આવેલા છે? ત્યારે ઓલા મોટા હનુમાનજી કે છે તમારા જેવા કેટલાય હનુમાનજીઓ છે ને એ આવેલા છે. જયારે મનમાં ડાઉટ જાય છે ત્યારે રામચંદ્રજી મોકલે છે જાઓ વીટી લેવાની. ત્યારે બધા મારી પાસે આવે છે ત્યારે એને ખબર પડે છે કે રામ કેટલી વખત આવી ગયા છે. રામ વારંવાર ત્રેતા યુગમાં આવે છે, અલગ અલગ લીલાઓ કરે છે. તો હનુમાનજી પણ દરેક વખતે આવે છે, અલગ અલગ એનો આકાર, અલગ અલગ એનું સ્વરૂપ, અલગ અલગ લીલાઓ છે. સેમ કૃષ્ણચંદ્રજી દરેક દ્વાપર યુગમાં આવે છે, અલગ અલગ લીલાઓ કરે છે, અલગ અલગ એના પાર્ષદો છે. બરાબર. તમે ભાગવતમ વાંચો, ભાગવતમ ની અંદર ધ્રુવ મહારાજ છે એ ઘર છોડીને નીકળી જાય છે, નારદજી અને ગુરુ મહારાજ જાય છે. નારદજી એમ કે છે કયો મંત્ર આપે છે ધ્રુવ મહારાજને? કયો કયો મંત્ર આપે છે? ઓમ નમો ભગવતે ઓમ નમો ભગવતે વાસુદેવાય. તમને ખબર છે ને આ મંત્ર આપે છે. હવે ધ્રુવ મહારાજ ક્યારે હતા? ધ્રુવ મહારાજ તો બ્રહ્માજીના પુત્ર મનુ મહારાજ, મનુ મહારાજના પુત્ર ઉતાનપાદ, અને ઉતાનપાદના પુત્ર ધ્રુવ મહારાજ છે. તો આ તો સૃષ્ટિના સર્જનની વાત છે. આ દ્વાપર, આ ત્રેતા, આ કલયુગ, આ સતયુગ નહીં. એક્ઝેક્ટ જયારે આ બ્રહ્માંડનું નિર્માણ થયું ને ત્યારે ધ્રુવ મહારાજ આવેલા હતા. ત્યારે કૃષ્ણચંદ્રજી આ દ્વાપર યુગમાં આવ્યા નહોતા ને કૃષ્ણચંદ્રજીનો જન્મ મથુરાની જેલમાં થયો પણ નહોતો. તો ત્યાં ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર કેવી રીતના આપી દીધો નારદજીએ? જો વાસુદેવ હતા જ નહીં તો વાસુદેવ તો કૃષ્ણ જ છે ને, તો એ મંત્ર ક્યાંથી આપી દીધો? આના ઉપરથી ખબર પડે કે એક પણ એવો સમય નહોતો જયારે કૃષ્ણ નહોતા. આદિ અને અનાદિ છે, ભગવાનનો કોઈ દિવસ જન્મ થયો જ નથી. બરાબર. તો 71 દિવ્ય યુગ મનુ મહારાજ નું આયુષ્ય, અને આવા જયારે 14 મનુઓ ભેગા થાય ને, 14 મનુઓનું આયુષ્ય, અને એની વચ્ચેની જે સંધ્યા, ત્યારે ખાલી બ્રહ્માજીનો એક દિવસ થાય છે. બ્રહ્માજીનું એક દિવસ. અને આવું બ્રહ્માજી છે એ 36,000 વર્ષ સુધી જીવે છે. બરાબર. 36,000 કલ્પ છે ને બ્રહ્માજીનો એક દિવસ. હા, આટલા કલ્પ એ બ્રહ્માજી જીવે છે. તો વિચાર કરો કે બ્રહ્માજીનું ટોટલ આયુષ્ય કેટલું જોઈએ આપણે.
આમ આપણે એમ થાય કે આ શું ચાલી રહ્યું છે, કઈ સમજાતું નથી, આવું લાગે કે કાલની સ્લાઇડ જયારે ભણતા હોય ત્યારે. તો બ્રહ્માજીનું 50 વર્ષ 50% આયુષ્ય પૂરું થઈ ગયું છે. 155 ટ્રિલિયન યર્સ બ્રહ્માજીનું આયુષ્ય પૂરા થયા અને હજી 155 ટ્રિલિયન યર્સ બાકી છે. 6 મન્વંતર પૂરા થઈ ગયા છે. 4 યુગ અને 27 ચક્ર, 4 યુગના 27 ચક્ર પૂરા થઈ ગયા છે. બરાબર. અને કળિયુગનો 5117 વર્ષનો સમય પૂરો થઈ ગયો છે. બરાબર. તો આ રીતના સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા વિવસ્વાનજીને જે ભગવદ ગીતા આપેલી છે, બરાબર, એ આ દ્વાપર યુગ પહેલા આપેલી છે અને કેટલાય દ્વાપર યુગ પહેલા આપેલી છે. તો આ પૃથ્વી ઉપર જે ભગવદ ગીતા છે એ 20 લાખ વર્ષથી ભગવદ ગીતા છે. કેટલા? મનુ મહારાજનું આયુષ્યની સાપેક્ષમાં આપણે લીધા છે, કારણ કે મનુ મહારાજ છે એ ક્યારે આવ્યા? ઈશ્વાકુ મહારાજની પહેલા. બરાબર. તો ઈશ્વાકુ મહારાજ ક્યારે આવ્યા? તો કે ભાઈ ત્રેતાયુગમાં, કારણ કે ત્રેતાયુગમાં રામચંદ્રજી આવ્યા. રામચંદ્રજીના પણ આ પૂર્વજ છે. તો ત્રેતાયુગની શરૂઆતમાં આવ્યા. તો ત્રેતાયુગનો સરવાળો મારો, દ્વાપર યુગનો સરવાળો મારો અને કળિયુગના 5000 વર્ષ એમાં ઉમેરો તો ઓલમોસ્ટ 20 લાખ વર્ષ થાય છે. તો મનુ મહારાજ પાસે જે ભગવદ ગીતા હતી એ 20 લાખ વર્ષ પહેલા હતી. તમને એમ થાય 5000 વર્ષ પહેલા ભગવદ ગીતા આપેલી છે. 20 લાખ વર્ષથી તો પૃથ્વી ઉપર છે. બરાબર. અને વિવસ્વાનની વાત કરીએ, તમને એમ થાય કે ક્યાંથી લાવ્યા આંકડો? તો આ મહાભારતનો આ શ્લોક છે શાંતિ પર્વનો 348.51-52. મહાભારતમાં આ શ્લોક બરાબર વાંચો, સમજો, ત્યારે તમને ખબર પડે કે રઘુના વંશજ જે, બરાબર, રઘુવંશના જે પૂર્વજ ઈશ્વાકુ મહારાજ, ત્યાંથી આ કેલ્ક્યુલેશન ચાલી આવે છે. બરાબર. તો આ રીતના જોઈએ તો 20 લાખ વર્ષથી. અને વિવસ્વાનજીની વાત કરીએ તો 12 કરોડ વર્ષ પહેલા વિવસ્વાનજીને આ ભગવદ ગીતાનું જ્ઞાન આપેલું છે. કેટલા? 12 કરોડ વર્ષ પહેલા. આપણને એમ થાય કે આપણા પૂર્વજ તો વાંદરા હતા, આપણે તો પેલા આદિમાનવ હતા. એ આપણને ભણાયું છે. આપણા શાસ્ત્રમાં એવું નથી લખેલું. આપણા શાસ્ત્રમાં ક્લિયરલી લખેલું છે આપણે બધા મનુના પુત્ર છીએ, આપણે સપ્ત ઋષિઓના પુત્ર છીએ, આપણે કોઈ વાંદરાના પુત્ર નથી. આપણને એવું ભણાવી દીધું છે લોર્ડ મેકોલે પદ્ધતિની અંદર. એવું છે જ નહીં. આદિ અને અનંત છે, જીવ છે આદિ અને અનંત છે. તો હવે અર્જુનનો જે ડાઉટ હતો એ ડાઉટ તમારો ક્લિયર થશો, કદાચ થયો હોવો જોઈએ. બરાબર. અને એક આમાં સ્લાઇડ વચ્ચે કે બ્રહ્માજીની 1 સેકન્ડ અને આપણા અહીંયા 1 લાખ વર્ષ થાય. કેટલા? બ્રહ્માજીની ખાલી 1 સેકન્ડ અને આપણા 1 લાખ વર્ષ થાય. તમે ભાગવતમની અંદર બ્રહ્મ વિમોહન લીલા જયારે વાંચો ત્યારે તમને ખબર પડે કે બ્રહ્માજી પણ મોહિત થઈ ગયા હતા કે આ એ જ કૃષ્ણ છે કે જે પૂર્ણ પુરુષોત્તમ છે, જેની હું પૂજા કરું છું. ગોવિંદમ આદિ પુરુષમ તમામ પૂજામાં આ એ જ ગોવિંદ છે, જેને શિવજી પોતે આરાધના કરે છે. અને શિવજી પોતે પદ્મ પુરાણમાં જે બરાબર કે છે આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ, આ એ જ વિષ્ણુ છે? મને ડાઉટ છે. તો એ બધા ગોપબાળો, ગોવડિયા બધા ગાયોને લઈને જતા રહે. કોણ? બ્રહ્માજી. અને ભગવાનને ખબર પડી જાય આ જે કામ છે, આ જે ધંધા છે બ્રહ્માજીના છે, ભૂલી ગયા લાગે છે. આ એ જ બ્રહ્માજી છે. મને વિનંતી કરવા આવ્યા હતા કે ભગવાન અવતાર લ્યો. મેં અવતાર લીધો છે તો આ બ્રહ્માજી ભૂલી ગયા છે કે હું જ કૃષ્ણ છું, એ હું જ પૂર્ણ પુરુષોત્તમ, ભૂલી ગયા છે. તો ભગવાન કૃષ્ણ પોતાના નામથી અનંત વિષ્ણુનો વિસ્તાર કરી દે છે, અનંત વિષ્ણુનો. અને અનંત વિષ્ણુઓ ગાય બની જાય, ગોવાળિયા બની જાય, વાછરડા બની જાય. અને બ્રહ્માજી તો ગોવાળિયા લઈને જતા રહ્યા. સતયુગમાં બધાને યોગ નિદ્રામાં મૂકી દીધા. અને 1 ક્ષણ પછી બ્રહ્માજી પાછા આવે છે જોવા માટે. 1 ક્ષણ પછી તો જોવે છે નીચે તો આંખો પોળી થઈ જાય છે. કા? તો કે કૃષ્ણ છે, ગોવાળિયા છે, એના ગોપબાળો છે, ગાયો છે, વાછરડા છે. તો ફરીથી જોવા ગયા. ક્યાં? સતયુગમાં, જ્યાં ઓલા બધાને પૂરી દીધા હતા. ત્યાં જોવે છે તો ત્યાંય છે, નીચે જોવે છે તો ત્યાંય છે. ત્યારે ખબર પડે છે કે આ તો ભગવાન છે. અને ત્યારે બરાબર જોવે છે ત્યારે ખબર પડે છે કે આ બધા ગોવાળિયા ગોપાળોમાં એના ચતુર્ભુજ વિષ્ણુના દર્શન થાય છે. કૃષ્ણમાંથી જ વિષ્ણુ આવે છે. વિષ્ણુના દર્શન થાય ત્યારે બ્રહ્માજી 2 હાથ જોડીને પ્રાર્થના કરે, ભગવાન મારી ભૂલ થઈ ગઈ, હું ભૂલી ગયો તો તમે એ જ કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છો, જેને મેં પ્રાર્થના કરી હતી તમે અવતરિત થાવ, તમે અવતાર લીધો છે. ત્યારે 1 ક્ષણમાં જયારે આવે છે ને બ્રહ્માજી, ત્યારે પૃથ્વી ઉપર 1 વર્ષ જતું રહ્યું હોય છે. 1 વર્ષ સુધી ભગવાન લીલા કરે છે. બધા 1 વર્ષ સુધી એ બધા વિષ્ણુજી છે એ બધા ગોવાળિયા બનેલા રહે છે, ગોપીઓ બનેલા રહે છે અને ગાયો બનીને રહે છે 1 વર્ષ સુધી. ભાગવતમમાં વર્ણન છે. બરાબર. તો આ બ્રહ્માજીનું આયુષ્ય છે. બ્રહ્માજીનું, બરાબર, અહીંયા જો એની 1 કલાક 1 મિનિટ 1 દિવસ 864 કરોડ વર્ષ થાય ને ત્યારે ખાલી બ્રહ્માજીનો 1 દિવસ પૂરો થાય. આપણા 864 કરોડ વર્ષ પૂરા થઈ જાય આ પૃથ્વી પર. ત્યારે બ્રહ્માજીનું ખાલી સવારથી સાંજ પડે છે. અને જયારે સવારથી સાંજ પડતી હોય ને, બરાબર, ત્યારે પ્રલય આવે, મહાપ્રલય આવે. બ્રહ્માજી જયારે સુવા જાય ને, 8મા અધ્યાયમાં લેવલ 2 માં આપણે ચર્ચા કરવાના છીએ. મિની પ્રલય અને મહાપ્રલય ક્યારે કરાવે.
પ્રલય આવે છે. તો આના ઉપરથી આપને ખબર પડે કે સમય છે શાશ્વત છે. આવું ક્યારે કોઈ ભગવદ ગીતામાં કોઈ સમજાયું છે આજ સુધી? કે વાંચવા આવ્યું છે આવું ભગવદ ગીતામાં? આ છે ગુરુ શિષ્ય પરંપરામાં આવતી ભગવદ ગીતા. બરાબર. તો અહીંયા ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી ન તમ વેદ પરંતપ. ભગવાન બોલ્યા, અર્જુન, તારા ને મારા અનેક જન્મ થઈ ગયા છે, તું ભૂલી ગયો છો. તને એવું લાગે છે કે દ્વાપર યુગમાં હું તારી સાથે છું અને આની પહેલા હું નહોતો, અને તને એવું લાગે છે કે એની પહેલા તું નહોતો. અરે તું ભૂલી ગયો છો, નર અને નારાયણ રૂપે પણ આપણે બંને આવેલા હતા, યાદ કર. ભગવાન કહે છે અર્જુનને, હું પેલા આવેલો હતો ત્યારે હું નારાયણ હતો અને અર્જુન તું નર બનેલો હતો ને. આપણે બદ્રીનાથ ની અંદર તપસ્યા કરતા હતા, યાદ છે કે નહીં? સહસ્ત્ર કુંડલ નો આપણે વધ કર્યો હતો. ભગવાન યાદ દેવડાવે છે અર્જુનને. બરાબર, કે અનેક જન્મ થઈ ગયા છે, પણ હું બધાને યાદ રાખું, તું યાદ નથી રાખી શકતો. આ તફાવત છે ભગવાન અને જીવની અંદર. આ તફાવત છે કે આપણે બધાને એમ છે કે મારો આ જન્મ થયો છે અને હું અત્યારે ડોક્ટર છું, મારી આ પોસ્ટ છે, મારી પોઝિશન છે. અરે ના, અનેક જન્મ થઈ ગયા છે. આપણે પણ ભગવાનની જેમ શાશ્વત છીએ, કારણ કે આત્માનો કોઈ દિવસ વધ થતો નથી. નેનમ છિંદંતી શસ્ત્રાણી નેનમ દહતી પાવક. આત્મા આદિ અને અનાદિ છે. ન જાય તે મ્રિય તે વા કદાચિન નાયમ ભૂતવા ના ભવિતા વા ભૂત. ભગવાન બહુ ક્લિયરલી કહે છે ભગવદ ગીતાની અંદર. આપણે પણ આદિ છે, અનાદિ છે, શાશ્વત છીએ. અર્જુનને જે ડાઉટ હતો એનો ભગવાન અહીં જવાબ આપે છે. અને ભગવાન અને જીવ વચ્ચેનો જે તફાવત છે એ અહીં કહે છે. બરાબર. તો ભગવાન કેવા છે? કૃષ્ણ છે આદિ છે, અનાદિ છે. બ્રહ્માજી પોતે બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકની અંદર 5.1 ની અંદર બ્રહ્માજી પોતે લખે છે, ઈશ્વર પરમ કૃષ્ણ. ઈશ્વર કોણ છે? પરમ કૃષ્ણ. સચ્ચિદાનંદ વિગ્રહ. અચ્છા, કેવા છે? અનાદિરાદિર ગોવિંદ. અનાદિ, એની પેલા કોઈ નહોતું. કૃષ્ણ પેલા કોઈ હતું? બ્રહ્માજી કે ના ના, કૃષ્ણ પેલા કોઈ નહીં, બધું કૃષ્ણ પછી આવ્યું છે. અનાદિ, અનાદિર આદિ ગોવિંદ. આદિ એટલે બધાના આદિ છે. તમને જેટલા દેવી દેવતાઓના નામ આવડતા હોય, જેટલા ઋષિઓના નામ આવડતા હોય, જેટલા પણ જીવોના નામ આવડતા હોય, ભગવાન કે હું એનો આદિ છું. એટલે હું નથી કહેતો, આ બ્રહ્માજી પોતે બ્રહ્મ સંહિતામાં લખે છે. અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. બરાબર. તો ભગવાન કેવા છે? આદિ છે, અનાદિ છે. હવે ભગવાન આદિ અનાદિ છે ને ભગવાનનો જન્મ નથી થતો, તો ભગવાન પોતે એના શ્રીમુખેથી આવું કે છે? અથવા તો ભગવાનનું તો આગમન કેવી રીતના થાય છે? દ્વાપર યુગમાં તો ભગવાન આવ્યા, મથુરાની જેલમાં નથી આપણે ગાતા, કાનાનો જન્મ થયો, જન્માષ્ટમી ઉપર ભજન વાગતો. તો આપણને બધાને એમ જ છે કે મથુરાની જેલમાં જ જન્મ થયો છે, એની પેલા કૃષ્ણ હતા જ નહીં. પણ જયારે આપણે રામાયણ બરાબર વાંચીએ, જયારે આપણે ભગવદ ગીતા બરાબર વાંચીએ, ભાગવતમ વાંચીએ, તો ખબર પડે કે ભગવાન અનંત વખત આવીને ગયા છે. બરાબર. તો હવે કૃષ્ણ કેવી રીતના આવે છે અને આગમન કેવી રીતના થાય? તો ભગવાન પોતે કે છે, અજો અપી સન અવ્યયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવામી આત્મમાયયા. ભગવાન પોતે એમ કે છે કે અજો, હું તો અજ છું. અજ, મારો જન્મ નથી, અજન્મા, મારો કોઈ દી જન્મ નથી. અવ્યય, મારો શરીરનો, મારો આત્માનો અવ્યય નથી થતો. આપણો ક્ષણે ક્ષણે થાય છે ને, ધીમે ધીમે મૃત્યુના મુખમાં આપણે જતા રહીએ છીએ અને પછી મરી જઈશું એક દિવસ, કારણ કે વ્યય થાય છે. ભગવાન કે અવ્યય, મારો કોઈ દી વ્યય નહીં. તમે કોઈ દિવસ કૃષ્ણ, ભગવાન કૃષ્ણનું ગરડા હોય એવો ફોટો જોયો છે? મોટી મોટી દાઢી ને સફેદ વાળ થઈ ગયા હોય, આવું જોયું છે ક્યારે? એક પણ ફોટો કૃષ્ણનો છે ગરડા હોય એવો? ક્યાંય પણ નહીં જોવા મળે. શું કામ? કારણ કે ભગવાન કહે છે અવ્યય આત્મા. બરાબર. જયારે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર જયારે ભગવાન બિરાજમાન હતા ને મહાભારતના યુદ્ધમાં, ત્યારે ભગવાનની ઉંમર કેટલી હતી? 85 થી લઈને 90 વર્ષની આસપાસની ભગવાનની ઉંમર હતી. કેટલી? 90 વર્ષની આસપાસની એજ હતી. અત્યારના 90 વર્ષના કોકને જોયા હોય તો માથે વાળ ના રહ્યા હોય, મોઢામાં દાંત પડી ગયા હોય, કે મોતિયો આવી ગયું હોય, તો ભાઈ ભગવાનનું આવી હાલત હતી. ભગવાન અર્જુન એવું કીધું, અર્જુન બરાબર આ રથ ઉપર નથી ચડાતું ભાઈ, થોડોક પાછળ ટેકો દે, કમરનો દુખાવો થઈ ગયો. આવું હતું? ના, અવ્યય આત્મા. ભગવાન કેવા છે? અવ્યય આત્મા. કોણ કે છે? બ્રહ્માજી પોતે કે છે. અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ. ભગવાન કેવા છે? અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ. કેવા છે? આદ્યમ પુરાણ પુરુષ છે. પુરાણ એટલે ઓલા નહીં, લાકડી લઈને મોટી દાઢી થઈ ગઈ નહીં, પુરાણ પુરુષમ. પણ બ્રહ્માજી ત્યાં ઉમેરી દે છે બ્રહ્મ સંહિતામાં. શું? નવ યૌવનમ ચ. ભગવાન હંમેશા નવ યુવાન છે.
ભગવાનની ઉંમર કોઈ દિવસ 13 વર્ષ 15 વર્ષથી ઉપર કોઈ દી ગઈ જ નથી. ભગવાનને કોઈ દિવસ મૂછનો દોરો ફૂટ્યો જ નથી, કોઈ દિવસ નહીં. કોઈ દી કૃષ્ણનો મૂછવાળો ફોટો જોયો છે? હોય જ નહીં, કારણ કે કોઈ દિવસ એ કુમાર અવસ્થામાંથી મોટા થયા જ નહીં, નેવર. એવી રીતના રાધા રાણીનું પણ એમ છે, અમુક એજ પછી એ બરાબર એની એજ આગળ છે જ નહીં. અવ્યય આત્મા છે ભગવાન. કેવા છે? અવ્યય છે. આગળ તો કે ભૂતાનામ ઈશ્વરોપી સન. જો અહીંયા ભગવાન કે છે ભૂતાનામ, દરેક ભૂત, દરેક જીવ. પછી એ 84 લાખ યોનિઓ, 84 લાખ યોનિઓમાં બધા દેવી દેવતાઓ પણ આવી જાય, ગંધર્વો આવી જાય, પૃથ્વી ઉપરના બધા માણસો, વનસ્પતિ, જળચરો બધું આવી જાય. એ બધા જ જે ભૂત છે ને, ભગવાન કે ઈશ્વરો અપીસન, હું એનો ઈશ્વર છું, હું એનો ભગવાન છું. બરાબર. ભગવાનને શું માર્કેટિંગ કરવા માટે આવ્યા છે? નહીં. તમને આગળ ખબર પડશે કે ભગવાન કેટલા કૃપાળુ છે, ભગવાન કેટલા દયાળુ છે. શું કામ ભગવાન આ બધું કે છે ને, એ 15મા અધ્યાયમાં આવશો ને ત્યારે તમને બરાબર બહુ એકદમ તમને ક્લિયર થઈ જશે કે શું કામ ભગવાન આ બધું આ કહેવા માટે આવે છે. ઘણા બધા એમ કે કૃષ્ણ છે એ ભગવદ ગીતામાં એમ કે છે કે હું જ ભગવાન છું, તો એ આગળ તમને સમજાશે કે શું કામ કે છે. ઓકે. અને પછી કહે છે પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય, પ્રકૃતિનો હું અધિકારી છું. બરાબર. પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય સંભવામી આત્મમાયયા. સંભવામી આત્મમાયયા, હું પ્રગટ થઉં છું. કઈ રીતના? આત્મમાયયા. હું તો મારી માયા શક્તિ વડે પ્રગટ થઉં. હું ક્યાં મારે જન્મ લેવો છે, મારા માતા પિતા કોણ હશે, કઈ જગ્યા, કયું લોકેશન, ભગવાન કેવું નક્કી કરીને આવું છું. આપણે નક્કી કરીને આવી શકીએ કઈ જગ્યા, કયું લોકેશન? જો આપણી પાસે એવી શક્તિ હોય તો આપણે તો જન્મ ક્યાં લઈએ? મુકેશ અંબાણી ત્યાં જ જન્મ લેવાનો, બીજે કે નબળી જગ્યાએ જન્મ લેવાય? હે? બરાબર ને? તો ભગવાન પાસે શક્તિ હતી સંભવામી આત્મમાયયા. ભગવાન નથી કરે. ભગવાનના જેટલા પણ ઇન્કાર્નેશન છે, જેટલા પણ અવતારો છે, રામચંદ્રજી હોય, કૃષ્ણચંદ્રજી હોય, અને કળિયુગમાં હમણાં 550 વર્ષ પહેલા ચૈતન્યમાં પ્રભુ સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણ શ્રી વિષ્ણુ પ્રગટ થયા. બરાબર. તો 14મો અધ્યાય સુધી તમે મારી સાથે કન્ટિન્યુટી જાળવશો તો ત્યાં હું તમને અથર્વવેદ, અલગ અલગ પુરાણોને રેફરન્સ આપીશ કે ભગવાન જયારે આવે તો એની માતાનું નામ શું છે, એની પત્નીનું નામ શું છે, કયા સમયે આવશે, કઈ નદીના કિનારે આવશે, કઈ જગ્યા, કયું લોકેશન, બધું એક્ઝેક્ટ તમને રેફરન્સ મળવો જોઈએ, તો જ એને ભગવાન કહેવાય. બરાબર. કારણ કે ભગવાન સંભવામી આત્મમાયયા છે, આપણા જેવા નથી. એ પોતાની નક્કી કરીને આવી શકે. બરાબર. તો ભગવાન ક્લિયરલી કે છે કે દિવ્ય અને મારા મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. ઇવન દેવકીજી અને વસુદેવજીને ત્યાં ભગવાન કૃષ્ણ પ્રગટ થયા તો એની પહેલા દેવકીજી અને વસુદેવજી છે એને ખૂબ જ તપસ્યા કરેલી. દેવકીજી વસુદેવજી બીજા કોઈ નથી, ભગવાનના પરમ ભક્ત છે. ભગવાનને ખૂબ જ તપસ્યા કરેલી, ભગવાન પાસે વરદાન માંગેલું. ભગવાન 3 વખત એના ગર્ભમાં પ્રવેશ કરે છે અને જન્મ લે છે. બરાબર. છેલ્લે વસુદેવ દેવકીજી તરીકે આવે છે. બરાબર. તો ભગવાન જયારે આવે છે ને કૃષ્ણ તરીકે, ત્યારે પેલા ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપી દે છે વસુદેવજી દેવકીજીને. બરાબર. ત્યારે પ્રાર્થના કરે છે અમને તો પુત્ર સ્વરૂપે ભગવાન જોઈએ છે. ત્યારે કૃષ્ણ સ્વરૂપે આવે છે. એવું નથી કે કૃષ્ણનો જન્મ થયો. નહીં. સંભવામી આત્મમાયયા. બરાબર. હવે ભગવાન ક્યારે અવતરે છે? આ શ્લોક તો બહુ વેલ નોન છે ને, સાંભળો હશે ને. યદા યદા હિ ધર્મસ્ય, પેલું મહાભારત આવતું ને બીઆર ચોપડાનું. કોરોનામાં આજ કર્યું છે આપણે. બરાબર. કારણ કે વારંવાર સારી વસ્તુ હતી. તો ભગવાન ક્યારે ક્યારે આવે? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. આમાં જે શબ્દ સૃજામી છે બહુ મહત્વનું છે. ભગવાન એવું લખે છે તદાત્માનમ જન્મ, કે હું ત્યારે જન્મ લઉં છું? નહીં. કારણ કે આગળના શ્લોકમાં કહી દીધું અજ, હું તો અજન્મા છું. એટલે ભગવાન એમ કે છે તદાત્માનમ સૃજામ્યહમ. સૃજામી એટલે કે હું સ્વયં અવતરું છું, હું અવતાર લઉં છું, હું પ્રગટ થાવ છું. હું એની પહેલા પણ છું, હું તો અજન્મા છું. પણ જયારે ધર્મની હાનિ લાગે, ધર્મનું પતન થાય, અધર્મનું વર્ચસ્વ જામે, તો હું ત્યારે આવું છું. સૃજામી. આ એ બાજુમાં પ્રસંગ છે ને, તમને બધાને ખબર છે ને. બરાબર. દેવકીજી છે, એમનો ભાઈ છે કંસ, ખૂબ જ પ્રેમ કરતો હોય. કંસ ત્યાં સુધી એમ કે છે કે ચાલ હું તને મૂકી જાઉં, હું રથનો સારથી બની જઈશ, તો મારી વાલી બેન છે. બરાબર. સારથી બનીને જાય છે ને આકાશવાણી થાય છે અને કહે છે કે 8મું બાળક તમારો વધ કરશે દેવકીજીનું. અને તરત જ મ્યાનમાંથી તલવાર કાઢીને કે મારી જ નાખવું એ કે દેવકીજીને જ મારી નાખવું કે 8મું બાળક કઈ રીતના આવે છે. ત્યારે વસુદેવજી છે સત્ય વક્તા હતા, કોઈ દિવસ ખોટું ના બોલે.
તો વસુદેવજી વચન આપે છે ના ના આઠમું એ કે તમને પ્રશ્ન તો 8મા બાળકથી છે ને કે આમનો શું કામ વધ કરો છો, સ્ત્રી હત્યાનું પાપ શું કામ લ્યો છો, એ કે હું વચન આપું છું કે દરેક બાળકને કે હું આપી દઈશ, તમને સોંપી દઈશ. બરાબર, વસુદેવજી સોંપે છે. તો આ જે અત્યાચાર થયા છે વસુદેવજી ઉપર, દેવકીજી ઉપર, બીજા બધા વૈષ્ણવ ઉપર, સંતો ઉપર, એટલા માટે કૃષ્ણ અવતરિત થાય છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતુ ભારત, ભગવાન એટલા માટે આવે છે. બરાબર, તો ભગવાનના 10 અવતારોના નામ આવડે છે ને? બોલો ચલો, 10 અવતારોના નામ બોલો. કયા કયા છે? મત્સ્ય, ફોટો મૂકી દીધો છે, ફોટામાં જોઈને જોઈને બોલો. મત્સ્ય, કૂર્મ, વરાહ, રામ, નરસિંહ, વામન, કૃષ્ણ, રામ, પરશુરામ, રામ, ભગવાન બુદ્ધ. આ બધા જ જે 10 અવતાર છે એ ભગવાન શ્રી કૃષ્ણના છે. તમને એમ થાય કે તો અમને એવું હતું કે વિષ્ણુના અવતાર છે, પણ વિષ્ણુ છે એ પણ ભગવાનમાંથી આવે છે. કારણ કે કૃષ્ણમાંથી સૌથી પહેલા બલરામજી તરીકે ભગવાન પોતાનો વિસ્તાર કરે, બલરામજીમાંથી પહેલા ચતુર્યુ, બીજા ચતુર્યુ, પછી ભગવાન પોતાનો પુરુષ અવતાર તરીકે વિસ્તાર કરે. સૌથી પહેલા મહાવિષ્ણુ, પછી ગર્ભોદક્ષાય વિષ્ણુ, પછી શિરોદક્ષાય વિષ્ણુ, અને શિરોદક્ષાય વિષ્ણુમાંથી ભગવાનના અલગ અલગ લીલા અવતાર, યુગા અવતાર, સત્યાવેશ અવતાર, મન્વંતર અવતાર, આવા ઘણા બધા ભગવાનના અલગ અલગ અવતાર થાય. એમાં જે લીલા અવતારની અંદર આ 10 અવતાર આવે છે. આપણે તો આટલા જ અવતાર આપણે જાણીએ છીએ, બીજા અવતારની આપણે ખબર નથી, કારણ કે આપણે ભાગવતમ વાંચતા નથી. એટલા માટે ભાગવતમ વાંચીએ તો આપણને ખબર પડે પહેલા જ સ્કંદમાં છે કે કૃષ્ણમાંથી બધા અવતાર આવે છે. હવે ભગવાન કળિયુગમાં આવે છે તો મેં તમને હમણાં વારંવાર કીધું છે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે કૃષ્ણ હમણાં 550 વર્ષ પહેલા સ્વયં શ્રી કૃષ્ણ, સ્વયં શ્રી વિષ્ણુ આવીને ગયા. આપણા પાસ્ટ એક્સ પ્રેસિડેન્ટ રામનાથ કોવિંદજી એક વખત એમના મંચ ઉપરથી ચૈતન્ય મહાપ્રભુ વિશે બોલતા હતા, ત્યારે એ કહેતા હતા કે કોણ છે ચૈતન્ય મહાપ્રભુ? સાક્ષાત સ્વયં વિષ્ણુ છે. બરાબર, એવું નથી કે મારે એનો રેફરન્સ જોઈએ છે, પણ જનરલી અત્યારના માણસોને આવા રેફરન્સ વધારે ગમે છે. ભાઈ કોઈ કીધું છે પ્રેસિડેન્ટ, હા, તો હું તમને એમ કહું કે આ દેશના પ્રેસિડેન્ટ પણ સ્વીકારે છે ચૈતન્ય મહાપ્રભુ એ સ્વયં શ્રી કૃષ્ણ છે. વાત થઈ શાસ્ત્રના રેફરન્સની, તો એ 14મા અધ્યાયમાં હું તમને આપવાનું. બરાબર છે. હવે કૃષ્ણ અવતાર શું કામ લે છે? આવવાનું કારણ શું? તો કે ભાઈ પરિત્રાણાય સાધુ નામ, વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. આ કારણ છે ભગવાનના આવવાના. કેટલા? 3 કારણ છે. પહેલું તો કે પરિત્રાણાય સાધુ નામ, ભક્તોનો ઉદ્ધાર કરવો. બીજું, દુષ્ટોનો નાશ કરવો. ત્રીજું, ધર્મની સ્થાપના કરવી. બરાબર છે. શું લાગે છે જય શ્રી માતાજી, ભગવાનના આવવાના કારણ આ જ છે કે બીજું કઈ છે? આ તમને જ પૂછું છું. આ જ કારણો છે ભગવાનના. આ જ કારણો છે ને? બરાબર છે. ઓકે, બોલો બીજા બધાને શું લાગે છે? ભગવાન શું કામ આવે છે? દુષ્ટોનો નાશ કરવા? દુષ્ટોનો નાશ કરવા માટે નહીં? ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. દુષ્ટોનો નાશ કરવા માટે નહીં, પણ અહીં તો લખે છે દુષ્ટોનો નાશ કરવા માટે હું આવું છું. તમે મને ના પાડો છો. ભગવાનને જરૂર જ નથી ને દુષ્ટ તો આમ જ બહુ કરી લે ને ભગવાન. યસ બિની માતાજી, થેન્ક યુ. તો ભગવાન કહે છે પરિત્રાણાય સાધુના, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે આવું છું. આ જ ભગવાનનું એક પ્રાઇમરી કારણ છે આવવાનું. દુષ્ટોનો નાશ કરવા માટે ભગવાનને આવવું પડે, કંસનો વધ કરવા માટે કૃષ્ણને આવવું પડે, રાવણનો વધ કરવા માટે રામચંદ્રજીને આવવું પડે? ના ના. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ. આગળ કહે છે કે ઈશ્વર દરેકના હૃદયમાં બેઠા છે. અને ઈશ્વર કોણ છે? તો ભગવાન કહે છે મત પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. પૂર્ણ પુરુષોત્તમ એ ઈશ્વર પરમાત્મા જે કઈ કહે હું છું. આગળ કહે છે તો બધા જીવના હૃદયમાં પરમાત્મા તરીકે કૃષ્ણચંદ્રજી, રામચંદ્રજી હોય. રાવણના હૃદયમાં ના હોય, કંસના હૃદયમાં ના હોય, એના હૃદયમાં પણ હોય. તો હવે ત્યાં બેઠા બેઠા ખાલી સંકલ્પ કરે કે રાવણ મરી જાય, રાવણ મરી જાય. એને થોડું અહીંયા આવવાની જરૂર પડે. હૃદયમાં બેઠા છે, હૃદયમાં બેઠા બેઠા હૃદયની એકાદી નળી આમ દબાવી દે તો રાવણને હુમલો આવી જાય. રાવણ બાથરૂમ ગયો હોય ત્યાં ઢળી પડે. કાં તો કે હુમલો આવી ગયો, જતા રહ્યા. કંસ તો કે હુમલો આવી ગયો, મરી ગયા. કારણ કે હૃદયમાં બેઠા છે એ જ કૃષ્ણ પોતે. તો એને મારવા આવવાની જરૂર નથી. રાવણને, કંસને, બરાબર, હિરણ્યકશિપુને મારવા માટે નરસિંહદેવ નહોતા આવ્યા. આજે નરસિંહદેવ આવ્યા હતા પ્રહલાદ મહારાજ માટે. મારા ભક્ત મને બોલાવે છે. મારા ભક્તે કીધું કે આ સ્તંભની અંદર છે મારા ભગવાન, તો મારે ત્યાં જવું પડે, મારે પ્રગટ થવું પડે. બાકી ત્યાં બેઠા બેઠા હિરણ્યકશિપુનો વધ કરી શકે. જ્યારે નરસિંહદેવ પ્રગટ થાય છે ને, હિરણ્યકશિપુની સાઈઝ છે વિશાળ હતી. અને જ્યારે નરસિંહદેવ પ્રગટ થયા ને, નરસિંહદેવ અને હિરણ્યકશિપુનું યુદ્ધ થાય ને,
તો હિરણ્યકશિપુ નરસિંહદેવના નખમાં છુપાઈ જાય છે. તો નરસિંહદેવનું સ્વરૂપ કેટલું મોટું હશે કે હિરણ્યકશિપુ એવડો વિશાળ હિરણ્યકશિપુ, આપણા જેવી હાઈટ નહોતી એની, વિશાળ હિરણ્યકશિપુ હતો, એ નરસિંહદેવના નખમાં છુપાઈ જાય છે. નરસિંહદેવ વાળ પકડીને નખમાંથી બહાર કાઢે છે હિરણ્યકશિપુને, અને પછી એના જેવડું સ્વરૂપ લઈને પછી એની સાથે યુદ્ધ કરે છે. તો નરસિંહદેવને હિરણ્યકશિપુને મારવાની જરૂર નથી. રામચંદ્રજી આવે છે સબરીજીના બોર ખાવા માટે, કારણ કે સબરીજીના ગુરુ મહારાજે કીધું હતું, માતંગ ઋષિએ, કે રામચંદ્રજી આવશે, તમે રાહ જોજો. બહુ મોટા તપસ્વી હતા સબરીજી, અને એ રાહ જોતા હતા. તો એટલા માટે રામચંદ્રજી આવે. રામચંદ્રજી આવે અહલ્યાબાઈનો ઉદ્ધાર કરવા માટે, રામચંદ્રજી આવે હનુમાનજી મહારાજ માટે. રાવણનો વધ કરવો એ સાઈડનું છે, એન્ટરટેનમેન્ટ છે, તો આવ્યા છે ને થોડુંક મસ્તી કરતા જઈએ, એના જેવી વસ્તુ છે, બીજું કઈ નથી. કૃષ્ણચંદ્રજી આવે છે દેવકીજી માટે, કૃષ્ણચંદ્રજી આવે છે એ સાધુઓ માટે કે જ્યારે રામચંદ્રજી સ્વરૂપે ભગવાન રામચંદ્ર વનમાં વાસ કરતા હતા અને બધા સાધુઓ સંતો તપસ્યા કરતા હતા, રામચંદ્રજીને જોયું ને, રામચંદ્રજીને જોઈને મોહિત થઈ ગયા બધા, બધું ભૂલી ગયા, યજ્ઞ હોમ હવન બધું તપસ્યા ભૂલી ગયા, મોહિત થઈ ગયા કે આ એ જ રામચંદ્રજી છે, કેટલા સુંદર છે. મનમાં ને મનમાં કામના કરે છે કે હે ભગવાન, અમારે તો તમને પત્ની થઈને પ્રેમ કરવો છે, તમારી પ્રેયસી થઈને પ્રેમ કરવો છે, કઈક વ્યવસ્થા કરો. રામચંદ્રજી કે આ જન્મમાં નહીં, મર્યાદા પુરુષોત્તમ છું ભાઈ, એક જ પત્ની છે માતા સીતા, હું બીજા કોઈને સ્વીકારી ના શકું, મર્યાદા પુરુષોત્તમ છું, ભગવાન કાંઈક કૃપા કરો. કાંઈ વાંધો નહીં, દ્વાપર યુગમાં આવીશું, દ્વાપર યુગમાં આવીશ, પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ તરીકે આવીશ ને તમને બધાને સ્વીકાર કરી લઈશ. તો એ 16,108 રાણીઓ, ભગવાનની અસંખ્ય ગોપીઓ, એ કોઈ સામાન્ય સ્ત્રી નહોતી, એ આપણા જેવા સ્ત્રી પુરુષના સંબંધો નહોતા. જયારે ભાગવતમ વાંચો તો ખબર પડે, એ મહાન સાધુ, મહાન સંતો અનંત કાળથી રાહ જોતા હતા, એ પ્રગટ થાય છે દ્વાપર યુગમાં, અને એની કામના પૂરી કરવા માટે કૃષ્ણચંદ્રજી બધાને સ્વીકાર કરે છે. તો કૃષ્ણચંદ્રજી એના માટે આવે છે. કંસનો વધ કરવો એ બધું તો સાઈડની વસ્તુ છે એના માટે, એનું મેઇન ટાસ્ક નથી. એક જ ટાસ્ક છે ભક્તોનો ઉદ્ધાર કરવો. બરાબર. હવે આ બધું જાણવાથી ફાયદો શું છે, પ્રશ્ન થાય ને તમને મને. તો ભગવાન 9મા શ્લોકની અંદર કે છે, અને આખા અધ્યાયનું એ સારરૂપ શ્લોક છે. જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વત ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. ભગવાન અહીંયા કહે છે કે મારું જન્મ, મારું કર્મ એ દિવ્ય છે. ભગવાનનો જન્મ કેવો છે? દિવ્ય છે. આપણા જેવો જન્મ નથી. ભગવાન દિવ્ય છે, પોતે નક્કી કરી શકે છે. મેં તમને હમણાં સમજાવ્યું હોય, બરાબર. ભગવાનનો જન્મ દિવ્ય છે. આ તો એના જેવી વસ્તુ છે કે ધારો કે પ્રાઇમ મિનિસ્ટર છે, એ ધારો કે જેલમાં વિઝિટ કરવા જાય, બરાબર, અને ત્યાં રહેલા જે વ્યક્તિઓ છે એ જોવે, કેદીઓ જોવે, અને એમ કે આ 420 ને આપણે 420, આને કઈક જો કાંડ કર્યો લાગે છે, આ ભાઈ જેલમાં આવ્યા છે, બરાબર. હકીકતે પ્રાઇમ મિનિસ્ટર જેલની વિઝિટ એટલા માટે કરે, જેલરને પૂછે કોઈ સુધરે એમ છે, કેટલી સજા છે? હા, તો ભાઈ આ એક સુધરે એમ છે, એને પશ્ચાતાપ છે. તો કે ભાઈ કેટલા? તો કે 10 વર્ષની. ભાઈ એને 2 વર્ષની કરી દઈએ. પ્રાઇમ મિનિસ્ટર એટલા માટે વિઝિટ કરે. સેમ કૃષ્ણચંદ્રજી, રામચંદ્રજી, ભગવાનના અવતારો એટલા માટે પ્રગટ થાય. શેના માટે પ્રગટ થાય? અને માયાદેવીને પૂછે કોઈ સુધરે એમ છે ભાઈ? તો માયાદેવ કે હા, 52-53 જણા છે ને સવારે લેવલ 1 માં રેગ્યુલર આવે છે, અને એ લોકો સુધરવાની કોશિશ કરે છે. રિપોર્ટ ત્યાં જતો હોય. તમને શું લાગે રોજ આવો છો? તેનો રિપોર્ટ જતો હોય ત્યાં. માયાદેવી રિપોર્ટ આપે, તમે રોજ આવો છો કે નથી આવતા? માયાદેવી રિપોર્ટ આપે કે હા ભાઈ આટલા છે, આટલા વિડીયો ઓન રાખીને સરસ રીતના ક્લાસ જોઈન કરે છે. અચ્છા, તો કેટલી સજા છે આ બધાની? તો ભગવાન અનંત કાળ સુધી આને અલગ અલગ યોનિઓમાં ફરવાનું છે. પાપ કર્મો તો આ બધા એટલા બધા કરેલા છે. તો ભગવાન કે મને જાણવાની કોશિશ કરે છે, મારો જન્મ દિવ્ય છે, મારું કર્મ દિવ્ય છે, આ જાણવાની કોશિશ કરે છે? તો માયાદેવ કે હા, એ કે ક્લાસ રેગ્યુલર એટેન્ડ કરે છે, તમને જાણવાની કોશિશ તો કરે છે. તો ભગવાન કહે છે ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. નેક્સ્ટ બર્થમાં મોકલી દો મારી પાસે, ગમે એટલા ભલે પાપ કર્મ હોય. મારું જન્મ કર્મ દિવ્ય છે, જાણવાની કોશિશ કરે છે, મોકલી દો મારી પાસે. ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. ભગવાન કે હું ગેરંટી આપું છું, જે કોઈ મારું જન્મ, મારું કર્મને જાણવાની કોશિશ કરે છે, એનો રીબર્થ થતો નથી. આ જગતની અંદર નહીં, ડાયરેક્ટ ધામની ટિકિટ એની કન્ફર્મ થાય છે. ભગવાન આના માટે આવે છે. ભગવાનના કર્મ દિવ્ય છે. ભગવાનના કર્મ છે તે દિવ્ય છે. ભગવાન ખાલી 6 દિવસના હોય અને પૂતનાનો વધ કરે. તમને ખબર છે પૂતનાની હાઈટ કેટલી હતી? કેટલી? 6 ફૂટની, 7 ફૂટની, 8 ફૂટની, કેટલી હાઈટ હતી? ખબર છે? નથી ખબર?
આની પેલા કીધું તું ક્લાસમાં, ખબર છે કોઈને યાદ છે? 19 માઇલ 19 કિલોમીટર 12 માઇલ 12 12 માઇલ 19 કિલોમીટરની પૂતનાની હાઈટ હતી. કેટલી? 19 કિલોમીટર. એ પૂતના જયારે પડે છે ને, ભગવાન કૃષ્ણ આવડા નાના એવા સ્તનપાન કરીને એને મારી નાખે છે, બરાબર. અને જયારે એ પૂતના નીચે પડે છે ને, એવું લાગે છે કે ભૂકંપ આવી ગયો. ભૂકંપ. 19 કિલોમીટરની તો એની હાઈટ હતી. તમને ખબર છે પ્રલંબાસુરની હાઈટ કેટલી હતી? પ્રલંબાસુરની ભગવાન બલરામજીએ એનો વધ કર્યો હતો, ખબર છે? પ્રલંબાસુર પૃથ્વીથી લઈ અને બીજા ગગન મંડળ સુધીની એની હાઈટ વધારી દે છે. 12 કિલોમીટર નહીં, 15 કિલોમીટર નહીં, 100 કિલોમીટર નહીં, 500 કિલોમીટર નહીં, પૃથ્વીથી લઈને ચંદ્ર સુધી, સૂર્ય સુધીની હાઈટ વધારી દે છે. એના ખંભા ઉપર બલરામજી બેઠા હોય છે અને બલરામજી માત્ર એક જ મુક્કો મારે છે અને એના રામ રમી જાય છે પ્રલંબાસુરના. આ ભગવાનનું કર્મ છે. ભગવાનનું કર્મ દિવ્ય છે. માત્ર 7 વર્ષના કૃષ્ણ હોય, 7 દિવસ અને 7 રાત્રિ ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ આખો ગિરી ગોવર્ધન મહારાજને ડાબા હાથની ટટલી આંગળી ઉપર ધારણ કરી દે છે. તમારા મારાથી એક પાણીનો ભરેલો ગ્લાસ છે ને, 5 મિનિટ આમ ના ઉપડે, ઉપાડી જોજો. 5 મિનિટ પછી તેમ થાય કે હવે 10 મિનિટ પછી તેમ થાય કે એમ થાય પૂરું થયું, હાથ ખોટો થઈ ગયો. કલાક રાખી જોજો, નહીં રહે ત્યાં તો પૂરું થઈ ગયું, હાથનું પૂરું થઈ ગયું, બ્લડ સપ્લાય બંધ. કૃષ્ણ આમ ઉપાડીને ઉભા છે 7 દિવસ અને 7 રાત્રિ. આ ભગવાન છે. ભગવાનનું કર્મ છે દિવ્ય છે. ભગવાનની 16,108 રાણીઓ છે. તમે ભાગવતમ વાંચો તો ભાગવતમ ની અંદર ખબર પડે. ઘણા બધા મૂર્ખાઓ તર્ક આપતા હોય કે કૃષ્ણને 16,108 રાણીઓ હતી, મારી 2-4 રાણીઓ હોય તો શું વાંધો છે? કૃષ્ણને કેટલી બધી ગોપીઓ હતી, હું 2-4 ગોપીઓ ના રાખી શકું? જરૂરથી તમે રાખી શકો છો. ભાગવતમ વાંચો, 16,108 રાણી, 16,108 મહેલ. દરેક મહેલમાં કૃષ્ણ જુદા જુદા છે. દરેક મહેલમાં દરેક રાણીના પોતાના કૃષ્ણ છે. દરેક ગોપીના પોતાના કૃષ્ણ છે. અચ્છા, તમારામાં એ શક્તિ છે? 5 રાણી રાખજો ને 5એયમાં તમે વિભાજિત, બધાના એક જુદા જુદા. આવું છે? આપણાથી એકેય નથી સચવાતી ને 5-5 રાખવી છે આપણે, બરાબર ને? શાસ્ત્ર વાંચો. ભગવાનનું અનુકરણ ના થાય, ભગવાનનું અનુસરણ થાય. ભગવાન જે કહે કરવાનું, ભગવાન જે કરે આપણે ના કરી શકીએ, બરાબર? ભગવાન જયારે ભાગવતમમાં અત્યારે કથા ચાલે છે, બરાબર, ભગવાન જયારે મહેલમાં પ્રવેશ કરે છે દ્વારકામાં, તો દરેક રાણીના મહેલમાં એક સાથે પ્રવેશ કરે છે. ભાગવતમાં દરેક રાણી, બધી રાણીને એમ થાય છે કે મારી પાસે કૃષ્ણ પેલા આવ્યા. ભગવાનની 18 માતાઓ છે. 18 માતાઓને એમ થાય છે કે કૃષ્ણ મારી પાસે પેલા આવ્યા છે. કૃષ્ણ ભગવાન બધાને એક સાથે. એક વખત નારદજી દ્વારકાની મુલાકાત લે છે અને દ્વારકાની મુલાકાત લે છે અને અલગ અલગ મહેલમાં જાય છે. બધામાં કૃષ્ણ જુદા જુદા. નારદજીની આંખ ફાટી જાય છે. આ શું છે? ભગવાનની આવી લીલાઓ, આવી ભગવાને વારંવાર લીલા કરેલી છે. તો આ ભગવાનનું કર્મ છે. ભગવાનનું જન્મ, ભગવાનનું કર્મ એ દિવ્ય છે. શ્વેતાસર ઉપનિષદ 3.8 એમાં બહુ ક્લિયરલી લખે છે. ઘણાને વેદોના રેફરન્સ જોતા હોય તો વેદોના આપું. ઉપનિષદ એ વેદોનો ભાગ છે, બરાબર? તો વેદોમાં પણ લખે છે કે જન્મ મૃત્યુમાંથી બહાર નીકળવાનો બીજો કોઈ રસ્તો નથી. મુક્તિદાતા માત્ર ને માત્ર મુકુંદ છે, બરાબર? એટલા માટે જયારે પિતૃ કાર્ય કરવામાં આવે ને ત્યારે વિષ્ણુનું આહવાન કરવામાં આવે, બીજા કોઈ દેવી દેવતાઓનું આહવાન થાય નહીં. ત્યારે પિતૃ કાર્ય થાય, શ્રાદ્ધની વિધિ થાય, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન વિષ્ણુનું આહવાન કરવામાં આવે. આપણાને ભગવાનમાં બહુ ફરક છે, બરાબર? આપણું આ જે શરીર છે ભૌતિક છે, ભગવાનનું સ્વરૂપ છે ભૌતિક નથી. ભગવાનનું શરીર છે એ કેવું છે? આધ્યાત્મિક છે. આપણું કામ ચલાવ છે, હમણાં મરી જઈશું. ભગવાનનું એવું નથી. ભગવાન અજ છે, એનું શરીર આધ્યાત્મિક. આપણું પંચમહાભૂતનું બનેલું. આપણે મોતિયો આવે, ભગવાનને મોતિયો ના આવે, બરાબર? એનું શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી. આપણા શરીર આત્મામાં તફાવત છે. આપણે એમ કહીએ કે હું, બરાબર, આ જે તે વ્યક્તિ હું જ છું, પણ જેવો આમાંથી જીવ નીકળી જાય છે તો એ જે શરીર તો ત્યાં પડ્યું જ છે. એ જ આંખ, નાક, કાન, મોઢું છે, છતાં ફેમિલી વાળા એમ કે છે કે ફલાણા જતા રહ્યા. તરત નામ નીકળી જાય. તમને ખબર છે ઘરમાં બહાર ચર્ચા થતી હોય, જયારે અંદર મૃત શરીર પડ્યું હોય ત્યારે શું કે છે? નામ લઈને એમ કે છે કે ફલાણા ભાઈ રમેશભાઈ અંદર સૂતા છે, એમ કે રમેશભાઈ મરી ગયેલા અંદર પડ્યા છે, એમ કે. એમ નો કે. શું કે? અંદર ડેડ બોડી પડ્યું છે. શું કે? અંદર બોડી પડ્યું છે. અચ્છા, નામ ક્યાં જતું રહ્યું? તમે તો એવું આખી જિંદગી એવું માન્યું કે હું તો આ જ છું. તો તમે એ જ ત્યાં સૂતા છો, એ જ નાક, કાન બધું છે, એ જ તમારી પત્ની છે. ક્યાંય પ્રેમ ક્યાં જતો રહ્યો? જીવ નીકળી ગયો ને એટલે બધું પતી ગયું, બરાબર? આત્મા નીકળી ગયો, વાત પૂરી થઈ. આ તફાવત છે. ભગવાન માયાના નિયંત્રક છે અને આપણે માયાથી નિયંત્રિત છીએ. હવે ફરીથી ભગવાન કે છે જન્મ કર્મ ચમે દિવ્યમ જાણી અને ભગવત પ્રાપ્તિ થાય. તો ભગવાન આવો કોઈ રેફરન્સ છે તમારી પાસે? આવું પેલા કોઈએ કરેલું છે? તો ભગવાન કે હા,
વિતરાગ ભય ક્રોધા મનમના મનમયા મામુપાશ્રિતા બહો જ્ઞાન તપસા પૂતા મદભાવ માંગતા. કે ભાઈ આસક્તિ ભય ક્રોધ થી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ લીન થઈ મારું જન્મ કર્મ દિવ્ય જાણીને મારી ભક્તિ કરીને અનેક મનુષ્ય ભૂતકાળમાં આ વિશેના જ્ઞાનથી પવિત્ર થયા અને મારા દિવ્ય પ્રેમને પામ્યા. વાંચો શાસ્ત્ર, ભાગવતમ વાંચો, ભક્તોનું જીવન ચરિત્ર વાંચો, નરસિંહ મહેતા, સંત બોડાણાજી, સંત તુકારામ વાંચો તમે, એમને ભગવત પ્રાપ્તિ થઈ છે. શીલ પ્રભુપાદજીનો મૃત્યુ સમયનો વિડીયો જોજો, યુટ્યુબમાં છે. શીલ પ્રભુપાદજીના મૃત્યુ સમયનો વિડીયો. વિચાર કરો, મૃત્યુ સમયના મુખમાંથી ભાગવતમના શ્લોક નીકળતા હતા, ભાગવતમના ભાવાર્થ આપતા હતા. મૃત્યુ સમયે ભગવાનનું નામ મુખ ઉપર આવે ને, એ પણ બહુ અઘરું છે, એ પણ બહુ અઘરું છે. પણ આ તો પ્રભુપાદ તો ભાગવતમ બોલતા બોલતા એનું શરીર છૂટેલું. બરાબર, તો ભગવત પ્રાપ્તિ થાય છે, ગેરંટી છે. 8મા અધ્યાયમાં ગેરંટી આપે છે. હવે ભગવાનનો જન્મ કર્મ દિવ્ય છે આપણે માનીએ તો આપણે ભગવત પ્રાપ્તિ થાય, ને ન માનીએ તો, આપણે ભગવાનમાં શ્રદ્ધા ના હોય તો ભગવાન કે કઈ વાંધો નહીં, યે યથા મામ પ્રપદ્યન્તે તામ તથૈવમ ભજામ્યહમ. જે લોકો જેવી રીતે મને શરણાગત થાય ને એ પ્રમાણે હું એને ફળ આપું. કોઈ મને કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ માને મારી ભક્તિ કરે, હું ગોલોક ધામમાં એને લઈ જાઉં છું. કોઈ એમ કે ના ના હું કૃષ્ણને માનતો જ નથી, કૃષ્ણ ભગવાન નથી, હું તો નાસ્તિક છું. ભગવાન કે કાંઈ વાંધો નહીં, હું તને એવું એસોસિએશન આપીશ, એવો સંઘ આપીશ, એવા મિત્રો આપીશ ને તું કોઈ દી મારા શરણે આવી જ દઈ શકે. યે યથા મામ પ્રપદ્યન્તે. જેને જેવું જોઈએ, જે જેવી ઈચ્છા કરે, કૃષ્ણ એ ઈચ્છા પૂરી કરવાય છે. કારણ કે આપણા પરમ પિતા છે. અહમ બીજ પ્રદ પિતા. આગળ કે છે હું તમારો બધાનો બાપ છું, તમારો બધાનો પિતા છું, તમે બધા મારું બાળક છો. તમે જે ઈચ્છા પૂરી તમે ઈચ્છા કરશો એ હું તમારી ઈચ્છા પૂરી કરીશ. તમારે મને નથી માનવો, કાંઈ વાંધો નહીં, હું એ પણ વ્યવસ્થા કરી દઉં છું. બરાબર. તો ભગવાન કે પ્રમાણે હું ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્યો અલ્ટિમેટલી તો મારા માર્ગનું અનુસરણ કરે. મને માને તોય ભલે, મને ના માને તોય ભલે, એ દેવી દેવતાઓને માને તોય ભલે, બીજા કોઈ તત્વને માને તોય ભલે. તમે જયારે હૃદયમાં ઈચ્છા કરો છો ને કે ના કૃષ્ણ અમારે તમને નથી માનવું, અમારે અમારા કુળદેવીને માનવું છે, તો ભગવાન આગળના અધ્યાયમાં કે છે કે તમારા કુળદેવીમાં તમારી શ્રદ્ધા સ્થિર થાય તો એ પણ હું જ કરું છું. તમારા કુળદેવી તમારી માનતા પૂરી કરે તો ભગવાન કે હું જ કરું છું. હું જ એ શક્તિ એને આપું છું તમારી માનતા એ પૂરી કરે. સર્વ મારા જ માર્ગનું તમે અનુસરણ કરો છો, પણ એ અવિધિપૂર્વકમ છે. તમે મૂળમાં પાણી રેડતા નથી. બરાબર. જેવી તમે સેવા કરો, આ ગાય છે ભગવાનની સેવા કરે છે તો ભગવાન એની સેવા કરી રહ્યા છે. અહીંયા બલરામજી ભગવાનના ચરણ કમળની સેવા કરી રહ્યા છે, તો અહીંયા જુઓ બલરામજીના પગ છે એ કૃષ્ણજી સ્વયં દબાવી રહ્યા છે. આવું થયેલું છે. નરસિંહ મહેતા બરાબર જયારે કેદાર રાગ ગાય, બરાબર, દ્વારકામાંથી દોટ મૂકવી પડે. અરે નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ સ્વયં ભગવાન, સ્વયં માતા રૂક્ષ્મણીજી બલરામજીને કરવું પડ્યું હતું. ભાઈ નરસિંહ મહેતા તો બિઝી હતા, ભગવાનના નામમાં લીન થઈ ગયા હતા. અહીંયા તો કેવાય બ્રાહ્મણ ભોજનો સમય જતો હતો. ભગવાન કે હવે જવું પડશે, આ મારો ભક્ત મારા નામમાં ખોવાઈ ગયો છે અને આની પત્ની માથા ભારે છે, આ ભાઈ સાંજે જશે અને આનો વારો કાઢી નાખશે. જાય ભગવાન, જાય રૂક્ષ્મણીજી સાથે જાય અને શ્રાદ્ધની વિધિ પૂરી કરે છે. એ યથા મામ પ્રપદ્યન્તે. બરાબર. તો જેવી જેની ભક્તિ, તમને શ્રદ્ધા હશે તો શરૂઆત થાય. ભક્તિ રસામૃત સિંધુમાં 9 તબક્કા આપેલા છે. ભાઈ તમને શ્રદ્ધા હોય તો તમને સાધુ સંઘ મળશે, તમને શ્રદ્ધા હશે તો તમને એવું એસોસિએશન ભગવાન આપશે. તમને બધાને થોડો શ્રદ્ધા હતી, ભગવદ ગીતા જાણવું હતું, તો ભગવાને આ કોર્સ ડિઝાઇન કર્યો અને તમારે ઘર બેઠા આ કોર્સ પ્રાપ્ત થયો. કારણ કે તમે ઈચ્છા કરી હતી, તમારે કૃષ્ણને જાણવા છે, એટલે સાધુ સંઘ થયો. સાધુ સંઘ થાય તો ભજન ક્રિયા થાય. આપણે બધા શું કરીએ છીએ? ભજન ક્રિયા કરીએ છીએ, ભગવાનના નામ રૂપ ગુણ લીલા ચર્ચા કરીએ, અને તો અનર્થની નિવૃત્તિ થાય. કામ ક્રોધ લોભ મોહ નીકળે અને પછી નિષ્ઠા આવે. ગમે એ થાય, મારે તો લેવલ 1 કરવું છે, 1 વાર 2 વાર 3 વાર નિષ્ઠા આવે. પછી એમાં ટેસ્ટ આવે. ઘણા બધા રિપીટર છે, એને ખબર છે ટેસ્ટ આવે, મજા આવે કે નાનામાં બહુ મજા આવે છે. સિરિયલ જોવામાં મજા નથી આવતી, પણ લેવલ 1 લેવલ 2 ભગવદ ગીતા વાંચવામાં બહુ આનંદ આવે છે. રુચિ આવે. રુચિ આવે ને પછી આસક્તિ થઈ જાય. મારા કૃષ્ણ, મારે એના વગર ના ચાલે, મારે ભોગ લગાડ્યા વગર ના ચાલે. આસક્તિ, અને આવી આસક્તિ થયા પછી ભગવાનની સાથે ભાવથી જોડાઈએ અને છેલ્લે અલ્ટિમેટ ભગવાન સાથે પ્રેમ થાય, જે આ મનુષ્ય જીવનનો અલ્ટિમેટ ગોલ છે. ભક્તિ રસામૃત સિંધુની અંદર 9 તબક્કા લખેલા છે. પ્રહલાદ મહારાજ શ્રીમદ ભાગવતમની અંદર હિરણ્યકશિપુ એમના પિતાને 9ધા ભક્તિ વિશે વાત કરે છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. કે આ 9 પ્રકારે ભક્તિ થાય. સાંભળવાથી, કીર્તન કરવાથી, ભગવાનનું નામ સ્મરણ જપ કરવાથી, અર્ચા વિગ્રહની સેવા, પાદ સેવનમ, બરાબર, વંદન, દાસ્યમ, સાખ્યમ, આ બધી અલગ અલગ સેવાઓ છે. પણ આપણે આટલું બધું
ભગવદ ગીતામાં સમજીએ વાંચીએ તો પણ એવું થાય કે આપણે દેવી દેવતાઓની પૂજા કરતા હોઈએ છીએ. તો એ ભગવાન એમ કે છે કે આ જગતની અંદર જે મનુષ્યના સકામ કર્મોની સિદ્ધિ જોતી હોય ને, સકામ કર્મ એટલે હે માતાજી હું તમારી માનતા માનીશ, મારું આ કામ થઈ જાય. હે હનુમાનજી મહારાજ લગ્ન નથી થતા, એક તેલનો ડબ્બો ચડાવીશ, સાળંગપુર રૂબરૂ આવીશ, ઉઘાડા પગે આવીશ, લગ્ન કરી દે. હનુમાનજી કે ભાઈ હું પોતે બ્રહ્મચારી છું, તું મારી પાસે માંગ, કાંઈ વાંધો નહીં, હું વ્યવસ્થા કરીશ. તો જે લોકોને આવી ઈચ્છા હોય, કઈક ને કઈક ફળની ઈચ્છા હોય ને, એ લોકો કોની પૂજા કરે છે? દેવી દેવતાઓની પૂજા કરે છે. અને નિસંદેહ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ દેવી દેવતાઓ જલ્દી આપી દે છે. દેવી દેવતાઓ ફળ છે જલ્દી આપે છે. કૃષ્ણ છે બહુ વિચારીને આપે છે. કૃષ્ણ છે એ જયારે આપે છે તો એ હંમેશા અલ્ટિમેટ આપે છે, કે જેનાથી ખાલી આ જન્મમાં નહીં, અનંત જન્મમાં તમારું ભલું થતું હશે એ કૃષ્ણ આપશે. અને દેવી દેવતાઓ આપશે, જે કઈ માનતા કરશો એ આપશે, પણ અલ્ટિમેટલી કૃષ્ણ થકી જ આપે છે. બરાબર. હવે એક આ ખૂબ જ મહત્વનો શ્લોક, ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે. ઘણા બધાને એમ થાય કે ભગવાને વર્ણ વ્યવસ્થા શું કામ આપી હશે? 4 વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. હમણાં આંબેડકર જયંતિ હતી, તમને બધાને ખબર હશે કેટલા બધા દલિતોએ બૌદ્ધ ધર્મ અંગીકાર કરી લીધો. એ લોકોનું એવું બરાબર, એ લોકોનું કેવું એવું છે કે આપણા શાસ્ત્રની અંદર જાતિવાદને પ્રોત્સાહન આપેલું છે, કે હું બ્રાહ્મણ, હું ક્ષત્રિય, હું શૂદ્ર, હું વૈશ્ય. બરાબર આ શ્લોક જો વાંચ્યો હોય ને ખરેખર બરાબર શ્લોક ગુરુ શિષ્ય પરંપરામાંથી સમજાયું હોય ને, તો કોઈ દિવસ સનાતન ધર્મ એ છોડે નહીં. સનાતન ધર્મની અંદર ભગવાન કહે છે ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિપાસન. જન્મ કર્મ નહીં, બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ નહીં, બ્રાહ્મણની ક્વોલિટી હોય ને તો બ્રાહ્મણ. ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય નહીં, ક્ષત્રિયની ક્વોલિટી હોય ને તો એ ક્ષત્રિય. ભગવાને આવું કીધું. ભગવાને એ મુજબનો બિઝનેસ ચૂઝ કરવા માટેનું ભગવાને કીધું હતું કે તમારા બાળકની અંદર બ્રાહ્મણના ગુણો હોય તો તમે એને ટીચર બનાવો, તમે એને પ્રોફેસર બનાવો, તમે એને વેદોનો જ્ઞાતા બનાવો, એમાં એ વધારે પ્રગતિ કરશે. તમારો દીકરો છે ખૂબ બળવાન છે, બરાબર, એની અંદર રજોગુણ વધારે પડતો છે, બરાબર, તો તમારો દીકરાને ક્ષત્રિય બનાવો, તમે એને આર્મીમાં મોકલો, તમે એને ડિફેન્સ સિસ્ટમમાં મોકલો, દેશની સુરક્ષા કરવા માટે મોકલો, બરાબર, એ ક્ષત્રિય છે. તમારા દીકરાની અંદર વાણિયા બુદ્ધિ છે, વેપારી બુદ્ધિ છે, તમે એને બિઝનેસમેન બનાવો, તમે એને જોબ ના કરાવો, ભગવાન કહે છે તમે એનો વેદોના પઠન ના કરાવો, તમે એને ટીચર ના બનાવો, તમે એને બિઝનેસમેન બનાવો, બરાબર. અને છેલ્લે શુદ્ર, તમારો દીકરો છે એ બીજાની સેવા માટે ઉત્સાહિત છે, બરાબર, અથવા તો મહેનતું કામ કરવા માટે ઉત્સાહિત છે, લેબર કામ કરવા માટે ઉત્સાહિત છે, બરાબર, બહુ એની બુદ્ધિ એટલી બધી શાર્પ નથી, બરાબર, તો તમે એને જોબ કરાવો, બરાબર, બીજાની સેવા કરવા માટે. તો આ મુજબ પ્રોફેશન ચૂઝ કરવાનું હતું, બરાબર. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એ જાતિનું નામ છે જ નહીં, એ આપણે આપી દીધું. આપણે એવું નક્કી કરી લીધું બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ. આપણે બોલિવૂડના મૂવી જોયા અને એમાં આપણને શીખડાયું કે બ્રાહ્મણ છે નદીમાંથી સ્નાન કરીને નીકળે અને કોઈ હરિજન, કોઈ દલિત છે એને જોવે અને ધારો કે એને ભૂલથી અડી જાય તો કે રામ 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 એ કે પાછું સ્નાન કરવા જવું પડશે. કયા શાસ્ત્રમાં લખ્યું છે? કઈ જગ્યાએ લખેલું છે? ક્યાંય નથી. છૂઆછૂત આપણા શાસ્ત્રમાં ક્યાંય છે નહીં, બરાબર. તો આ સમજવું પડે, બરાબર, કે જાતિ વ્યવસ્થા નથી, ગુણ કર્મ વિભાગ એ મુજબનું આપણે બિઝનેસ સિલેક્ટ કરવાનું છે. હવે ભગવાન પોતે એમ કે છે નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ કર્મ પ્રભાવિત ના કરે, મને કોઈ કર્મ ફળની આકાંક્ષા નથી. મનુષ્ય મારા વિશેનું આ સત્ય ન જાણે તો પોતે કર્મના ફળ દ્વારા બંધાય નહીં. આપણના બધા જ કર્મોના ફળનું બંધન છે. પાપ કર્મ હોય તો ભલે, પુણ્ય કર્મ હોય તો ભલે. પુણ્ય કર્મ ભોગવવા આવવું પડશે, ફરીથી મનુષ્ય જન્મ લેવો પડશે. પાપ કર્મ ભોગવવા આવવું પડશે, ફરીથી અધમ યોનિમાં જવું પડશે. પાપ કરીને, પુણ્ય કરીને અલ્ટિમેટલી કોઈ ફાયદો નથી, કોઈ ધામને પ્રાપ્ત થતું નથી. અમને બધાને એમ થાય કે કર્મ તો બે જ છે, પાપ અને પુણ્ય, તો ત્રીજું કયું કરવાનું છે? તો ગઈકાલે મેં તમને કીધું તો અકર્મ. અચ્છા, તો દાન, આપણે દાન કરવાનું બંધ કરી દેવાનું, પુણ્ય કર્મ બંધ કરી દેવાના? નહીં. 17મા અધ્યાયમાં હું તમને સમજાવીશ કે દાન કેમ કરવાનું, પુણ્ય કેમ કરવાનું, બરાબર. ભગવાન જેમ કે છે એ રીતના કરવાનું છે. તો કર્મના ફળનું બંધન થશે નહીં. કારણ કે કર્મની આટી ગૂટીને સમજવી બહુ અઘરી છે. તમે એવું વિચારવા બેસશો કે મારો આ જન્મ કયા કર્મના કારણે થયો છે, આ જન્મમાં હું ડોક્ટર છું, સર્જન છું, કયા કર્મના કારણે? આ જન્મમાં હું બ્રાહ્મણ છું, ક્ષત્રિય છું, શુદ્ર છું, દલિત છું, હરિજન છું, કયા કર્મના કારણે? તો એ કોઈ દિવસ આપણે પકડી નહીં શકીએ, શક્ય જ નથી, બરાબર. કર્મની આટી ઘટી બહુ અઘરી છે. તો ભગવાન કે કરવાનું શું?
તો કે તમે એક કામ કરો, તમે એ જાણો કે કર્મ શું છે, વિકર્મ શું છે, અકર્મ શું છે, નિષ્કામ કર્મ શું છે. ગઈકાલે સમજાવ્યું હતું ને. તમે આ જાણો અને એ મુજબ કર્મ કરો, જેથી તમારો નેક્સ્ટ બર્થ છે ને એમાં તમે ભગવત પ્રાપ્તિ કરશો. બાકીનું તમે અત્યાર સુધીનું ભૂલી જાવ. કર્મની આટી કુટી બહુ અઘરી છે, બરાબર. તો આપણે પણ એ કર્મ કરવું જોઈએ, બરાબર, અને ભગવત પ્રાપ્તિ કરવી જોઈએ. અને ભગવાન છેલ્લે કહે છે કે તદ્વિધિ પ્રણિપાતે ને પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન. ક્યાં લખ્યું છે ભગવદ ગીતામાં ગુરુના શરણે જવું જોઈએ? ક્યાં લખ્યું છે ભગવદ ગીતામાં કે પછી દીક્ષા લેવી જોઈએ? તો આ શ્લોકમાં ભગવાન બહુ ક્લિયરલી કહે છે તદ્વિધિ પ્રણિપાતે. ગુરુના શરણે જાઓ, સત્યને જાણવાની કોશિશ કરો, પ્રશ્ન પૂછો એને, અને એ તમને જ્ઞાન આપશે, તમને દીક્ષા આપશે અને તમને સત્યનું દર્શન કરાવશે. ભગવાન પોતે પણ આવ્યા ત્યારે એમને પણ ગુરુનું શરણ લીધું ને. રામચંદ્રજીના ગુરુ મહારાજ, બરાબર, વશિષ્ઠ મહારાજ, કૃષ્ણચંદ્રજી આવ્યા, સાંદીપની મુનિના આશ્રમમાં ગયા. ભગવાન પણ એ ફોલો કરે છે. આપણને એમ થાય કે હું બહુ મોટો પાપી છું, આ બધું મને સમજાય નહીં, ભગવદ ગીતા હું વાંચી ના શકું, અને બધા મને એમ કહેશે કે ભાઈ સોચું હે માર કે બિલ્લી હજકો નીકળી, બરાબર. આ ભગવદ ગીતાના બધું મારાથી ના થાય. ભગવાન કે કાંઈ વાંધો નહીં. સૌથી મોટો પાપી છો, સૌથી મોટો અધમથી અધમ પાપી છો. ભગવાન કે કાંઈ વાંધો નહીં. સૌથી મોટામાં મોટો જો તને પાપી ગણવામાં આવે ને, તોય તું ચિંતા ના કર. દિવ્ય જ્ઞાન રૂપિયા નૌકામાં બેસી જા, ભગવદ ગીતાના કોર્સમાં જોડાઈ જા, ભગવદ ગીતા વાંચો મહિને. હું તને આ દુઃખોના ભવસાગરમાંથી પાર કરાવી દઈશ. તું ગમે એટલો મોટો પાપી હોય ને, ભગવાન કે મારામાં શક્તિ છે તારા પાપને બાળી નાખવાની, મારા નામમાં એ શક્તિ છે, ચિંતા ના કરીશ, ભગવદ ગીતા વાંચતી, બરાબર. અને આવી રીતના છેલ્લા શ્લોકની અંદર ભગવાન કહે છે કે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયો ને, જે ડાઉટ ઉત્પન્ન થયો ને, એને તું કાપી નાખ, બરાબર. એને તું જ્ઞાનરૂપી શત્રુને કાપી નાખ અને ઉભો થા અને યુદ્ધ કર. ભગવાન ફરીથી મૂળ મુદ્દા ઉપર આવી ગયા. અર્જુન ઉભો થા અને યુદ્ધ કર. અર્જુનજી પાછા કન્ફ્યુઝ થઈ જવાના છે. આવતીકાલે પાછો પ્રશ્ન પૂછશે. ભગવાન મેં તમને પહેલા અધ્યાયમાં 5 પ્રશ્ન પૂછ્યા, બીજા અધ્યાયમાં તમે બધું એક સાથે આપી દીધું, મને સમજાયું નહીં, મને ડાઉટ થયો. ત્રીજા અધ્યાયમાં મેં તમને ફરીથી પૂછ્યું. ભગવાન જ્ઞાન યોગમાં આગળ વધુ, કર્મયોગમાં આગળ વધુ. ભગવાન તમે ચોથા અધ્યાયમાં ભગવાન તમે ત્રીજા અધ્યાયમાં કર્મયોગ આપ્યું, ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન આપ્યું. તો ફરીથી ત્રીજા અધ્યાય મુજબ આગળ વધુ કે ચોથા અધ્યાય મુજબ? આઈ એમ કન્ફ્યુઝડ. ફરીથી 5મા અધ્યાયની શરૂઆતમાં અર્જુનજી પૂછશે ભગવાન મારે કરવાનું શું છે એ તો કયો. એટલે ફરીથી 5મો અધ્યાય આવતીકાલે ભગવાન કહેશે. આ સાથે આજનો અધ્યાય પૂરો થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ